आनंदमूर्ति श्री कृष्ण ततएव सुखोदय तद्भिन्ना विषया सर्वे दुखदा मां कतोतः भाव संभाव भीति भेदनम सुख संपत् करुणा निकेतनम व्रत दान तप क्रिया फलम सहजानंद गुरु भजे सहजानंद गुरु भजे ओम श्री पूर्ण पुरुषोत्तम नारायणाय नमो नमः अक्षरधामाधिपतये राजाधिराजाय नमो सर्वावतारी सर्वोपरि श्री स्वामी नारायण भगवते सर्व कारण कारण परम ध्येय मूर्ते श्री हरि कृष्ण महाराजाय प्राणाधार प्राणनाथ प्राण प्रिय प्रियवर सुख कर दुख हर श्री हरि कृष्ण महाराज घनश्याम महाराजाय एकाकी वनवासी कंदपूल पलाशी महातपस्वी अति तेजस्वी बाल मुनि करुणा निधान श्री नीलकंठ वर्णी राजाय नमो नमः सदानंदाई आनंद घन मूर्ति श्री सहजानंद स्वामी महाराजाय नमो नमः अस्माकम् आदि गुरु सद्गुरु वर्य महासमर्थ सर्व परम हंस मुख्य उभय देशाचार्योपरि श्री हरि रूप निमग्न परम दास मूर्ति साधु सेवक सद्गुरु श्री गोपालानंद स्वामी ने नमो नमः श्री हरि गुरु तुल्य साधुता मूर्ति सत्संग मातृ महानिर्माणी सद्गुरु वर्य श्री मुक्तानंद स्वामी ने नमो नमः सर्वोपरि निष्कावत प्रकांड पंडित प्रवर सद्गुरु वर्य श्री नित्यानंद स्वामी ने नमो नमः हरि सखी कवि सम्राट सद्गुरु श्री ब्रह्मानंद स्वामी ने नमो नमः सर्वोपरि निष्ठाव्यत गुणातीत मूर्ति सद्गुरु श्री गुणातीतानंद स्वामी ने नमो नमः विवेक मूर्ति आनंदानंद स्वामी ने नमो महाप्रेमी विद्वत वर्य सद्गुरु श्री योगानंद स्वामी ने नमो नमः सद्गुरु श्री श्यामलया चैतन्यानंद स्वामी ने नमो नमः स्नेह मूर्ति सच्चिदानंद स्वामी ने तत्शिष्य सिद्धानंद स्वामी ने च नमो नमः वैराग्य मूर्ति निष्कुळानंद स्वामी ने प्रेम मूर्ति प्रेमानंद स्वामी त्याग मूर्ति सदानंद स्वामी ने वचन मूर्ति भायत्मानंद स्वामी ने भाई रामदास स्वामी ने श्रीमद सत्संगी जीवन लेखक शतानंद स्वामी ने महाकाय ग्रंथ लेखक आधारानंद स्वामी ने इत्यादि सर्व परम हंसेभ्यो नमो नमः मम मोक्षदातृ गुरुवर्य सद्गुरु श्री राधारमण स्वामी ने नमो नमः दादा खाचरादिभ्यः सर्वेभ्यो हरिभक्तेभ्यो मुक्तेभ्योश्च नमो नमः सर्व प्रकट सद्गुरुभ्यो सद्भ्यो हरिभक्तेभ्यश्च नमो नमः
बोलो सहजानंद स्वामी महाराज जनी जय। गटपुर गाम रली आमनूरे लो ए जिया गटपुर गाम रलिया गढ़पुर गाम रलिया मणु रे लो गढ़पुर गाम रलिया मणु रे लो हे आऊ गढ़पुर गाम रलिया मणु रे लो हे आऊ गढ़पुर गाम रलिया मणु रे लो शोभे काय घेली गंगा ने तीर आऊ गढ़पुर गाम रलिया मणु रे लो शोभे काय घेली गठपुर कामरणी धर्म कुंवर धाम बांधी उर लो बड़े भाव से धाम बांधी उर लो ये धर्म कुंवर धाम अही बांधी उर लो धर्म कुंवर धाम अही बांधी उर लो छपैया पूर्ति स्वामी आविया रे लो पूर्ति स्वामी आविया रे लो छपैया पूर्ति स्वामी आविया गाइए छपैया पूर्ति स्वामी हे रठिया हो राम प्रताप नो वीर धर्म कुंवरे के धर्म कुंवरे धाम अही बांधी उरे लो धर्म कुंवरे धाम अही बांधी उरे लो के धर्म के मारे वाले धाम अही बांधी उरे लो के मारे वाले रे धाम अही बांधी उरे लो मोक्ष देवा मुमुक्षु जीवन हेरे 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 लो अवनी ऊपर धरी अवतार धर्म कुंवरे के धर्म कुंवरे धाम आऊ बांधी उरे लो धर्म कुंवरे धाम स्वामी नारायण धारी नाम ने रे लो स्वामी नारायण धारी नाम ने रे लो हे स्वामी नारायण धारी नाम ने रे लो स्वामी नारायण धारी नाम ने रे लो हे लिधि वाली रे लिधि वाली रे सेवको निसार धर्म कुंवरे के धर्म कुंवरे धाम आऊ बांधी उरे लो धर्म कुंवरे धाम आऊ बांधी उरे लो गढ़पुर गाम रलिया मणु रे लो गढ़पुर गाम रलिया मणु रे लो ए शोभे काई घली गंगा ने तीर गढ़पुर के गढ़पुर गाम रलिया मणु रे लो दरबार मारे लो दादा आदर बार मारे लो ये देवल दादा ने आदर बार मारे लो देवल दादा ने आदर बार मारे लो हे जंबू दीप मा हे जंबू दीप मान मले एनी जोड़ धर्म कुंवरे हे धर्म कुंवरे धाम अही
बांधियो रे लो धर्म कुंवरे राम अही बांधियो रे लो के जंबु दीप मा हे जंबु दीप मा नमळे यानी जोड़ धर्म कुंवरे धर्म कुंवरे धाम अही बांधियो रे लो धर्म कुंवरे राम अही बांधियो रे लो मूर्ति मनोहर गोपी नाथनी रे लो बड़े भाव से गाइए नाथनी रे लो ये मूर्ति मनोहर गोपी नाथनी रे लो मूर्ति मनोहर गोपी नाथनी रे मूर्ति मनोहर गोपीनाथनी रे लोल मूर्ति मनोहर गोपीनाथनी रे करानी राधा रे हो रानी राधा करानी राधा उभा करीने कोड धर्म कुंवरे धर्म कुंवरे धाम ही बांधियो जो धर्मकुंवरे धाम ही बांधियो रे लो धर्मकुंवरे धाम ही बांधियो रे लो छड़ी लय हरि कृष्ण जी रे लोल अरे हाथ मा छड़ी लय हरि कृष्ण जी रे लोल अरे हाथ मा छड़ी लय हरि कृष्ण जी रे लोल हाथ मा छड़ी लय हरि कृष्ण जी रे लोल विराजे वालो विराजे वालो वंशी धर्म पास धर्म कुंवरे धर्म कुंवरे धाम ही बांधियो रे लो धर्म कुंवरे धाम ही बांधियो रे लो भक्ति धर्म वासुदेव ने रे लो भक्ति धर्म वासुदेव ने रे लो के भक्ति धर्म ने वासुदेव ने रे लो भक्ति धर्म वासुदेव ने रे लो यदि तो वाले दिधो वाले देवल मानिवास धर्म कुंवरे के धर्म कुंवरे धाम अही बांधियो रे लो कृष्ण बलदेव रानी रेवती रे लोल कृष्ण बलदेव रानी रेवती सूर्य नारायण सूर्य नारायण सूर्य नारायण शोभे छे निदान धर्म कुंवरे धर्म कुंवरे धाम अही बांधियो रे लो धर्म कुंवरे धाम अही बांधियो रे लो हे दास हरि ये दस मूर्ति रे लो दास हरि ये दस मूर्ति रे लो हे दास हरि ये दस मूर्ति रे लो दरवाजे युवाच शिव सूत हनुमान दरवाजे युवाच शिव सूत हनुमान धर्म कुंवरे धर्म कुंवरे धाम ही बांधियो रे लो धर्म कुंवरे धाम ही बांधियो रे मारे वालीड़े धाम ही बांधियो रे लो धर्म कुंवरे धर्म कुंवरे धाम ही बांधियो रे लो धर्म कुंवरे धाम ही बांधियो रे लो धर्म कुंवरे धाम जुओ बांधियो रे लो धर्म कुंवरे धाम जुओ बांधियो रे हे मारे वालीड़े धाम आऊ धाम आऊ धाम आऊ बांधियो रे लो
વિક્રમ સંવત 2075 વૈશાખ વદ 8 સોમવાર તારીખ 27/5/2019 શ્રી સ્વામિનારાયણ મંદિર ગઢપુર ધામ દ્વારા આયોજિત શ્રી હરિકૃષ્ણ ચરિત્રામૃત સાગર કથા ભાગ 44માં આપણે આવ્યા છીએ. આ સપ્તાહનો આજે અંતિમ એટલે કે 7મો દિવસ અને પ્રથમ સેશન છે. હમણાં બપોરે આ મહોત્સવની કથાની પૂર્ણાહુતિ થશે આચાર્ય મહારાજની ઉપસ્થિતિમાં. વાલા ભક્તો, કથા પ્રસંગે ભગવાન શ્રીહરિ જેતલપુરમાં બિરાજે છે. પોતાના આશ્રિતને મહારાજ નવી નવી વાતો કરે છે, પોતાની મૂર્તિનું ખૂબ સુખ આપે છે. ભગવાન શ્રીહરિના દિલમાં માત્ર ને માત્ર એક જ ભાવના છે કે મારે જીવાત્માઓને માયાના તમામ બંધનો છોડાવીને અખંડ મારા ધામમાં, મારી સેવામાં, દિવ્યાનંદમાં પહોંચાડવા છે. અને એને માટે ભગવાન પોતે આ બ્રહ્માંડમાં આવીને મનુષ્ય જેવા મનુષ્ય થઈને, મનુષ્યની સાથે રહીને, એના સંબંધી, સ્નેહી, મિત્ર, ભાઈબંધ બનીને જે રીતે જીવનું કલ્યાણ થાય એ રીતે રાત દિવસ પોતાના મુક્તોની સાથે મહારાજ દાખલો કરે છે. જીવાત્માઓને માટે આ બહુ જ મોટા ભાગ્યની, સદનસીબની વાત છે કે પોતે પરમાત્મા પોતાના ભક્તના કલ્યાણ માટે, મુમુક્ષુને બેડો પાર ઉતારી દેવા માટે રાજી થઈને અપરંપાર દાખલો કરે છે. અને મહારાજ એમ કહેતા હતા કે મારા દાખલા સામું જોજો, ભલા થઈને તમે મારા દાખલા સામું જોજો. મહારાજના હૃદયની આ ભાવના વાત એ છે કે પરમેશ્વરને પોતાને જેટલું આપણું ભલું કરવાનું તાન છે એટલું શું આપણને પોતાને આપણું ભલું કરવાનું તાન છે ખરું? હોવું જોઈએ. કેમ જે જો જીવાત્માને પોતાને પોતાનું કલ્યાણ ના કરવું હોય તો ભગવાન પણ એનું કલ્યાણ કરતા નથી. કોઈ સંત પણ, કોઈ ગુરુ સદગુરુ પણ એનું કલ્યાણ કરી શકતા નથી. આત્માએ પોતે પોતાના કલ્યાણની અંતરમાં ગાંઠ વાળવી જોઈએ કે મારે આના આ દેહે સર્વ વાસનાનો ભૂક્કો બોલાવી મારા આત્માને પરમ શુદ્ધ કરી, અક્ષર બ્રહ્મ સાથે એક કરી, એમાં બિરાજમાન શ્રી હરિજી મહારાજના સ્વરૂપમાં અતિ ગાઢ પ્રીતિ કરી મારા આત્માની તમામ વૃત્તિઓ એ દિવ્ય મૂર્તિ શ્રી હરિજી મહારાજના સ્વરૂપના આકારે આકાર કરી મારે એ મહા આનંદ લૂંટવારૂપ આત્યંતિકી મુક્તિ જોઈએ જોઈએ જોઈએ. ગમે તે ભોગે પણ મારે એવું મહા મોટું અનાદિ મુક્ત થવા રૂપ કલ્યાણ મેળવવું જ છે, મેળવવું જ છે, મેળવવું જ છે. મારે જન્મ લીધાનો આ એક જ હેતુ છે. હું આ કામ પૂરું કરવા જ ધરતી ઉપર આવ્યો છું. મારે આ સિવાય બીજું કાંઈ પણ કરવાનું નથી, નથી, નથી. ભગવાનના અનાદિ મહા મુક્ત બનવું, ભગવાનના સ્વરૂપમાં તલ્લીન થવું, આટલું જ મારા જીવનનું ધ્યેય છે. આટલું જ કરવા માટે હું ધરતી ઉપર આવ્યો છું. આ સિવાય
મારે અવતાર લીધાનું કોઈ પ્રયોજન નથી. આવા આપણે અખંડ તાનમાં રહેવું જોઈએ. વાલા ભક્તો, જેને પોતાના જીવનું કલ્યાણ કરવાનું તાન નહીં, ભડભડથી ભૂખ નહીં, એનાથી મોટું એના માટે કોઈ દુઃખ નહીં. જ્યાં લખવું હોય ને લખજો. સ્વામિનારાયણ ભગવાન આ બ્રહ્માંડમાં મુમુક્ષુ જીવાત્માઓને પોતાનું અક્ષરધામ આપી પોતાનું મહાસુખ સદાય આપવા માટે આવ્યા હતા. આ સિવાય પરમાત્માને આ ધરા ઉપર આવીને કાંઈ લોચો કાઢવાનો નહોતો, અહીંથી ભગવાનને કાંઈ જોઈતું નહોતું, અને ભગવાન પણ આ લોકમાં આપણને કાંઈ માયિક પદાર્થ દેવા, રૂપિયા દેવા, વહીવટ દેવા, સત્તા દેવા કાંઈ આવ્યા નહોતા. એ તો બધો આપણા લોકોનો મોહ છે, આસક્તિ છે, ભ્રમ છે, ઘમંડ છે. ભગવાનને તો પોતાની મૂર્તિ જ આપી છે, પોતાની મૂર્તિનો આનંદ આપવો છે. આપણે ભાત ભાતની વાસના છે, નરને નારીની, નારીને નરની, બેયને છોકરાની, ઘરની, મોજ શોખની, સત્તા સંપત્તિ, આ બધો શોખ આપણો છે. પરમેશ્વરને તો આ બધી માયા મુકાવી કેવળ પોતાનું દિવ્ય દિવ્ય અલૌકિક સુખ આપવાની ઈચ્છા છે. અને જે કોઈ જીવાત્મા માત્ર ને માત્ર એક ભગવાન શ્રી હરિજી મહારાજના સુખ માટે, મહારાજની પ્રાપ્તિ માટે, મહારાજના સેવાના આનંદ માટે મહારાજને ભજે છે, એ જીવ જેટલી હદે ભગવાનને વાલો બને છે એટલો વાલો તો ભગવાનને મોટો દેવય નથી અને મોટો ઈશ્વર પણ નથી. આ સભામાં બેઠેલા નાનામાં નાના કોઈ બાઈ ભાઈ હોય પણ એના હૃદયમાં એક વાત બરાબર સમજાઈ ગઈ હોય કે મારે મહારાજના સ્વરૂપના સુખ સિવાય બીજું બધું ઝેર છે, મારે કાંઈ ન જોઈએ, મારે કાંઈ ન જોઈએ, તો એ જીવ સ્વામિનારાયણ ભગવાનને પોતાના જીવ જેવો વાલો છે. એટલા વાલા તો એને મોટા બ્રહ્માંડો ચલાવે એવા ઈશ્વરો પણ નથી. તો હું તમે અહીંયા તો હું મોટો વહીવટ ઊંધો વાળી દેવાના હતા અને એમ શું ભગવાનને વાલા થઈ જવાના હતા. માટે ચાઈને નમાલા ન થવું, ભગવાનના તાનને દિવસે દિવસે વધારે વધારે ચડાવતા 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 એટલી હદે ચડાવી દેવું કે ભગવાનની દિવ્ય મૂર્તિમાં ગુલતાન થઈ જવાય, ગુલતાન થઈ જવાય. ભગવાન સ્વામિનારાયણ એવું કહેતા હતા કે જેને વ્યવહારમાં આસક્તિ બહુ હોય ને એની પડખે આસન ન કરવું, એની સાથે નદીએ નાહવા ન જવું, એની હારે કોઈ ભાઈબંધી ન રાખવી, કેમ જે એનો ચેપ આપણને લાગે. સેવા કરીને પગે લાગીને રવાના થવું, શાંતિથી ભગવાનનું ભજન થાય, એનાથી મોટી મનુષ્ય જન્મમાં બીજી કોઈ પ્રાપ્તિ નથી. મરી ગઈ દુનિયા, પૈસો પૈસો કરતી કરતી કૂટાઈ ગઈ, કાંઈક સાલા ભૂત થયા, કાંઈક કાળા નાગ થયા, કાંઈક વાસના રહી તે કેટલાક બ્રહ્મરાક્ષસ થયા. આપણે જો ભગવાનના ધામમાં જવું હોય ને તો બધી વાસના પડી મૂકી રાત દિવસ ભજન કરવા માંડો, અખંડ ભજન કરવા માંડો, ચોટી પડો પ્લીઝ. અને ભગવાન સ્વામિનારાયણ પોતાની મૂર્તિનું સુખ આપે, ભજનનું સુખ આપે, ધ્યાનનું સુખ આપે, માનસીનું સુખ આપે, તેથી મહારાજને 10 વાર થેન્ક યુ કહેવું, પણ મહારાજ રૂપિયા આપે ને તે દી ન કહેવું. કેમ જે હાથકના રૂપિયા દે ને માલકર ખોશી ઘાલશે ને તો કોઈ જન્મમાં નહીં નીકળાય. આ હું સમજો છું પૈસાની જરૂર તમારે છે ને અમારે છે, પણ જ્યાં જાજા પૈસા થઈ જાય ત્યાં કોઈને ભજનનું સુખ નથી, ધ્યાનનું સુખ નથી, સાલી માથાકોટ માથાકોટ માથાકોટ. હવ બાઈઓ ચડાવીને વહીવટ કરવા જ ખાબકે છે, કોઈને કથામાં ભજનમાં કીર્તનમાં માળાને રસ જ નથી. આપણને એમ થાય કે અરે અરે રે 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 રે, આને તો કહેવું હું એમ. કોણ જાણ ભારે મારો બેટો રાગ છે જીવને કાંઈક કેવડાવવાનો, કાંઈક થઈ જવાનો, કાંઈક ગણાઈ જવાનો, કાંઈક નોંધાઈ જવાનો.
ભગવાનનું મહાત્મય કોણ જાણે, હું જીવને હશે, હવને પોતાનું માધ્યમ છે. હું આમ ને અમે આમ ને અમારા આમ ને અમે આમ કર્યું ને અમારે લઈને આમ થયું ને અમે જ તમે જ તમે જ તમે જ હવે બધું તમે બોલો, બીજું કોઈ નહીં. કલ્યાણની વાત તો બહુ કાઠી પડે છે. તમને બધાને ગળી હાંકર જેવી લાગે છે, મને તો કલ્યાણની વાત બહુ કાઠી પડે છે. બીજું બધું તાન મને બહુ ચડે. તમને એ પંકજભાઈ, તમને ભગવાનનું તાન ચડે કે બીજું ચડે? ચડે. આ કોણ બાજુ બેઠો છે? પરિવાર છે એનું કેવું તાન છે? છે હોય ઉપાધિ છે. જે કહેતા હોય મને એનું તાન છે એનું ઓછું હોય. જે એમ કે મને તો કોઈ તાન નથી, એને તો બહુ હોય, પણ એને ખબર ન હોય. હે મહારાજ, સૌનું હારું કરજો. મહારાજની મૂર્તિ સામે જોઈ રહીએ છીએ ત્યાં સુધી સુખ અને શાંતિ રહેશે અહીંયા. બાકી બીજે ધ્યાન જાય છે એટલે બળતરા થાય છે. ખરેખર જીવના હૃદયમાં ભગવાનનું અખંડ ધ્યાન કરવા સિવાયના બીજા જે જે તાન છે ને, એને જે જે ઈચ્છાઓ અને સંકલ્પ થાય છે ને, એને જોઈને ભગવાનને બહુ જ હસવું આવે છે. ભગવાન એમ કહે છે કે આ મારો બેટો મને સમજે છે. હું આને મારો ઉપયોગ કરવા સિવાય બીજી કોઈ ઈચ્છા નથી. પોતાને મોટો થવા, આગેવાન થવા, પોતે દોડડાયો થવા, મારો ઉપયોગ કરે, મારા મહિમાનો ઉપયોગ કરે, મારા ધામનો ઉપયોગ કરે, મારા નામનો ઉપયોગ કરે, અને આ બધો ઉપયોગ કરીને ભાઈને કાંઈક ગણાઈ જવું છે, કાંઈક આગેવાન થઈ જવું છે. એટલે આટલું જ જીવના પેટમાં ખદબદે છે. કાંઈ ભગવાનમાં જોડાઈ જવું છે, કાંઈ મહારાજની મૂર્તિરૂપી માળામાં કોઈને વિરામ લેવો છે. એટલે સાચું કહેજો. પછી કહેતા નહીં કે તમે સાચું કીધું નહોતું ગોપીનાથજીના આંગણામાં. અમને ક્યાંથી સમજાય? તમે ચોખ્ખું કહો ત્યારે સમજાય ને, એટલે આ હોફ હોફ આવીને ચોખ્ખું કહું છું. બધાને કહું છું, વ્યાસાસને બેઠેલાને છૂટ છે. વક્તા ગુરુનામ ગુરુ. હા, વક્તા ગુરુઓનો પણ ગુરુ છે. બધાને ઝાટકે અને હવને સાંભળવું પડે. તો અહીં બેહાડ્યો છે તે કંઈ મૂંગો રહેવા બેહાડ્યો, અને હું તમને જ્યાં ખંજોળી આવતી હોય ત્યાં ખંજોળી દેવા હું બેઠો છું, હરોળી નાખવા હારું બેઠો છું. હા, બેહવા એ બેહે ને બાકીને ભાગી જાય વહેલું આવે ઘર. આપણને શું ભગવાનનું તાન ચડ્યું? તાન તો અભલ પરિવારને ચડ્યું હતું, મહારાજની મૂર્તિનું, ભગવાનના સુખનું, માયા તરવાનું, મોક્ષનું. બાકી તો બધાના તાન કાંઈક અલગ છે. હા, અલગ અલગ બધાને ભાઈ ભાઈના ઇકડમ ટીકડમ હૂજે છે. શાંતિથી હરખી પાંચ માનસી નહીં કરતો હોય જીવ. હેઠો બેસીને રોજ એકાદું વચનામૃત વિચારીને શાંતિથી વાંચતો હોય ને તોય ભગવાનને દયા આવે. ધામમાં જવું છે કે નહીં? તો મહારાજની ઉપાસના રાત દિવસ કરવી પડશે પ્રેમથી. હાલો થોડી વાર ધ્યાન ધરીએ. આજ હવે આ છેલ્લો સેશન આપણો છે.
આજ તો મહારાજના અભિષેકના આપણે દર્શન કર્યા છીએ, રંગબેરંગી મૂર્તિને હવે હૈયે ધારીને આપણે ચૂમવા માંડો, ભેટવા માંડો, વહાલથી વાતો કરવા માંડો. હાલો હાલો મહારાજના મહામંત્રના માધ્યમે આજ વાલાને આ આંગણામાં બે એવું હેત કરી લઈએ, એવું હેત કરી લઈએ, મહારાજના ચરણ ચૂમી લઈએ, મહારાજની નાભીએ બક્કી લઈએ, મહારાજને બાતમાં લઈ ભેટી ચૂમીને હૈયાના હાર બનાવી દઈએ અને પ્રભુમાં એકાકાર થઈ જઈએ. આજ રૂડું ટાણું છે, કોણ જાણે કાલ કેવી ઉગશે. સ્વામી નારાયણ મારા વાલા, સ્વામી નારાયણ મારા વાલા, સ્વામી નારાયણ મારા વાલા, સ્વામી નારાયણ મારા વાલા, સ્વામી સાથ એકાકાર હોકે ગાઈએ. સ્વામી નારાયણ મારા વાલા, હા સ્વામી નારાયણ મારા વાલા, સ્વામી નારાયણ મારા વાલા, સ્વામી નારાયણ મારા વાલા, સ્વામી
स्वामी नारायण स्वामी नारायण Swami Narayan Maravala.
વાલા સંતો, વાલા ભક્તો, આજ ગોપીનાથજી મહારાજની કૃપાથી હૃદયમાં અતિ અતિ મહારાજ સુખ આપે છે. હયામાં શાંતિ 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 થઈ રહી છે. ભગવાનની કૃપા વિના, એમના આપ્યા વિના આ શાંતિ અનુભવાય નહીં, આ આનંદ આવે નહીં, આ ઉત્સાહ આવે નહીં, આવું ભજન થાય નહીં. આપણે ભાગ્યશાળી છીએ, ખરેખર ભાગ્યશાળી છીએ. ગરપુરવાસી સંતોની આપણા બધા ઉપર બહુ મોટી કૃપા થઈ. આ રોહિતભાઈ, દીકરો યક્ષ, દાદા ભીમજીભાઈ, એમની સદલક્ષ્મી, એમના મોટા ભાગ્ય, એને લઈને એને આ લાભ મળ્યો અને આપણને બધાને એણે આવો માહોલ સર્જી, પૈસા સર્જી, લાભ આપ્યો. સાત સાત દિવસથી એકલો આનંદ જ આવે છે. આ દિવ્ય દર્શન, આ ગોપીનાથજી મહારાજનું આંગણું, ભગવાન શ્રીહરિના ચરિત્ર અને મહારાજની મૂર્તિનો આનંદ વાલા ભક્તો પછી કાયમ સાંભળશે. રોહિતભાઈ મને કહેતા હતા કે ગુરુજી બે દિવસ કથા વધારી દો ને, મને કહે છે. મને કે આવો મોટો ડોમ નાખ્યો છે, આ બધું ગોઠવાઈ ગયું છે, તો મને કે બે દિવસ. મેં કહ્યું, રોહિતભાઈ સપ્તાહમાંથી આપણે હવે નવાહ નથી કરવી. મહારાજે આપણને જે સુખ આપ્યું, જે લાભ આપ્યો, એમાં સંતોષ માનીશું. અને અહીંથી ગયા પછી પણ આના ભણકારા વાગ્યા કરશે માથામાં. આ માહોલ ભૂલાહે નહીં, ભૂલાઈ જાય એવો આ પ્રસંગ છે જ નહીં. તમને ખબર હોય તો ક્યારેક બહુ વરસાદ વરસે અને પાણીની રેલ આવે ત્યારે બધા વાતો કરતા હોય છે કે મારી સાંભળણીમાં આટલા વર્ષમાં આવી રેલ કોઈ દી મેં જોઈ નથી એમ. એમ આજ પણ અનેક સંતો ભક્તોના હૈયા એમ કહે છે કે ઘણા વર્ષો ગયા પણ ગોપીનાથજી મહારાજને આંગણે આવો સુખનો હિલોળો, આવી રેલ નહોતી આવી. આજે અમારે દાદા ખાચરના પરિવાર, વંશજ ભગુભાઈ, હરસુરભાઈ, બીજા બધા ભક્તો બેઠા છે. આ બધું સુખ ભગવાનનું છે, ગોપીનાથજી મહારાજનું છે. કોઈ વ્યક્તિ એમ માને કે આ બધું અમારે લઈને અમારે બળે, એ વાત માન્યા જેવી નહીં. અભિમાન કર્યા જેવું નથી. વાલા ભક્તો, આજે અભિષેક થયો ગોપીનાથજી મહારાજનો, અને પછી પડતાલ પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજે જ્યારે ગોપીનાથજી મહારાજને દંડવટ કર્યા એ અભિષેકના જળના રાબડામાં, આ દેખાય છે મહારાજ શ્રી દંડવટ કરે છે, ત્યારે એક આખું વાતાવરણ કંઈક એવું થઈ ગયું. હવને શ્રીજી મહારાજ સાંભળી આવ્યા. શ્રીજી મહારાજ દેવોને દંડવટ કરતા, શ્રીજી મહારાજ સંતોને દંડવટ કરતા,
એ વાત આજે રાકેશ પ્રસાદજી મહારાજે ગઢપુર ધામમાં ગોપીનાથજી મહારાજના ગભારામાં સિદ્ધ કરી હતી. જાણે કે મહારાજ વખતની મહારાજ જેવી રીત ભાત આજે ગઢડામાં આપણને જોવા મળી. ખરેખર ગોપીનાથજી મહારાજને કેટલો આનંદ થતો હોય કે ગાદીપતિ આચાર્ય દૂધ દહીં જ્યુસનું રાબડું પડ્યું હોય ડેરામાં ને એ રાબડામાં પ્રસાદીના રાબડામાં આચાર્ય દંડવટ કરતા હોય. ક્યાંય ભાળ્યું તમે? આજે એવું દર્શન આપણને ગોપીનાથજી મહારાજે કરાવ્યું છે. વાલા ભક્તો, આમાંથી આપણે બધા શીખીશું કે આ રીતે ભગવાનની આગળ નાના ભૂલકા થવાય અને ભગવાનના નાયેલા અભિષેક જળમાં આ રીતે છબછબિયા કરાય, આ રીતે પરમાત્માના પગમાં પડાય, લાકડીની જેમ અને દેવોનો રાજીપો લઈ લેવાય. નમે એ સૌને ગમે. સરલ વરત વે છે સારું રે મનવા, સરલ વરત વે છે સારું, એમાં કે દિન બગડે તારું રે મનવા, સરલ વરત વે છે સારું રે. નિષ્કળાંત કાવ્યની પંક્તિ છે. પછીની બહુ નથી ગાવી. સુકું લાકડ અકડ સમ આવે છે એને હમું કરે હુતારું, સીધું કરી નાખે. આવો આવો આવો, અમારી ચૂંટાયેલી પાંખ અને એને ટેકો દેનારા બધા વડીલો શ્રેષ્ઠીઓ બધા પધારો. મારા બાપ, હે કાંતિભાઈ, અમારે ઉગામેડીવાળા રાકેશભાઈ, લ્યો અમારે અર્જુનભાઈ, વિનુભાઈને તો આનંદનો પાર નથી. હો સુરેશભાઈ, વિનુભાઈને પકડી રાખજો, અને તો એટલો બધો આનંદ થઈ ગયો છે. હે થાય થાય આનંદ થાય. કેમ જે કેટલાક સમયથી હરિભક્તો આવો માહોલ જોવા માટે તલસી રહ્યા હતા, તલસી રહ્યા હતા. આ બધા ભાવિક ભક્તોની આંખો તરસતી હતી તે ક્યારે લાલપાગવાળા આચાર્ય વડતાલ પીઠાધિપતિ ગઢપુર ધામમાં ગોપીનાથજી મહારાજનો અભિષેક કરે. કેટલાય કાળથી લાલપાગે અહીંયા અભિષેક ક્યાં કર્યો છે? એલા એ તમારા વખતમાં તમે આવ્યા ને બધું આ તમારે લઈને થયું, અમે તો તમારને આભારી. હે આવો સ્વામી, આવો. પૂજ્ય મહવાથી ભક્તિ તનયદાસજી પુરાણી સ્વામી, સ્વામી રાજી થવા જેવું છે. સ્વામી, તમારા વખતમાં આવા માહોલ થતા હું નાનો હતો અહીંયા આવતો, તેથી અહીંયા બધું બહુ સુખ મને આવેલું, અને હજી તમે ધામમાં નથી ગયા ત્યાં પાછું તમને એ દર્શન થયું કે ન થયું? આ હરિભક્તોએ કરાવ્યું, આ હરિભક્તોએ કરાવ્યું છે. એની મહેનત છે, એનો માથા હાટેનો પક્ષ છે, એણે પૈસા આપ્યા છે, એ તડકા ઊભા રહ્યા છે, એને માન અપમાન સહન કર્યા છે. ગોપીનાથજી મહારાજ હારું અને આપણા સંતો માટે. હરિભગતની સેવા બહુ છે. વાત એવી છે કે તમે બહુ ઝાઝા એટલે સન્માન થોડું થોડું ભાગ આવે, બાકી સેવા તમારી ઘણી. અને અમે સાધુ તમારાથી થોડા ઓછા એટલે અમારે સન્માન થોડુંક વધારે ભાગ આવે, અને આચાર્ય મહારાજ એકલા એટલે એમને ભાગે તો બહુ ઝાઝું આવે. બાકી ભગવાનને માટે ભોગ આપવામાં કોઈ ઓછા નહીં, કોઈ ઓછા નહીં. બધા શ્રીજી મહારાજને હૃદય જેવા વાલા છે.
આજે ગોપીનાથજી મહારાજનો અભિષેક રાકેશ પ્રસાદજી મહારાજે કર્યો છે, સંતોએ બ્રહ્મચાર્ય અને અમારા કપિલેશ્વરાનંદ બ્રહ્મચારી, સંજય ભગત, ભાવેશ ભગત આ બધાએ આજે જે લાભ લીધો છે, આજે મહારાજનો, સંતોનો, હરિભક્તોનો, આ બ્રહ્મચારી મંડળે મારા બાપ આમ હૈયામાં નોહમાં એવો રાજીપો લીધો છે. લાખો હરિભક્તોનો, ધર્મકુળનો, સંતોનો, મહંતોનો રાજીપો આ મંડળે લીધો છે. આજે બધા સંતો, હરિભક્તો, ધર્મકુલોત્પન્ન આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ આ બ્રહ્મચારી મંડળને ખૂબ હૈયાથી આશીર્વાદ આપે. એમણે ગોપીનાથજી મહારાજની વર્ષોથી સેવા કરી છે. બ્રહ્મચારી મંડળને ગોપીનાથજી મહારાજ વશ હોય ને બાપ, એટલું બધું દિવ્ય વાતાવરણ થઈ ગયું કે એનું કાંઈ વર્ણન થાય એવું નથી. બસ હવે આ બધું સંભાર્યા કરવું છે મારે તો. હવે મને આમ કથા કરવાનું કાંઈ મન જ નથી, આ બધા દર્શન કર્યા કરું, કારણ કે મને એક જ બીક છે કે બાર ક્યારે વાગશે અને ક્યારે આ બધું પાછું મારી આંખ સામેથી વયું જાય. આમ બધા તમારા હસતા ચહેરા અને આ તમારો રાજીપો આમના માહલ્યા કરે તો બહુ મજા આવ્યો, બહુ મજા આવે. આજે પૂજ્ય વિષ્ણુ સ્વામી કેટલા રાજી છે. આ ડોહાઓના જીવ ગોપીનાથજી મહારાજારે જડાણેલા છે. આ બધા એવી ટેકવાળા છે કે ગોપીનાથજી મહારાજના આંગણામાં અમારે ધામમાં જવું આ ધૂળમાં. આજે હું વાત કરીશ, ભક્તિ કેશવ સ્વામીને યાદ કરીશ, ગોવિંદ પ્રસાદ સ્વામીને યાદ કરીશ, બધા હારે હારે ગયા છે. હો આ બધા વડવાઓ, દેવસિંહ ભગત, બધાએ ગઢપુરના સાધુઓની એક ખાસિયતની એક વિશેષતાને ગોપીનાથજી મહારાજ પ્રત્યે એમને જે લોખંડી નિષ્ઠા છે એને જોઈને મને એમ થાય કે ગઢપુર ધામને ગોપીનાથ એની વાતની કોઈની હારે ઉપમા ન દેવાય બાપ. ગઢપુર દેશના સંતો ગમે ના ગયા હોય, ગમે ત્યાં રહ્યા હોય, ગમે એવું સંકુલને સેવાના સ્થાન મોટા મોટા કર્યા હોય, પણ ગઢડા સામું એની નજર રહે છે. છેલ્લે જ્યારે માંદા પડે ત્યારે એ બધું પડ્યું મૂકીને ગઢડે ગોપીનાથજીને શરણે આવીને દેહ ચોડે છે. કેવી ખુમારી, ધામમાં જવાની કેવી અલૌકિક રીત અને કળા છે. તમે જુઓ તો ખરા, ગોપીનાથજી મહારાજને ઘરે સાધુ થયા, સંપ્રદાયમાં દેશ વિદેશમાં ગમે ત્યાં સેવા કરી અને હજારો જીવનું મંગલ થાય એવા કાર્યો કર્યા, અને જ્યારે અંત વખત આવવાની અણી આવી ત્યારે એમ કીધું કે હવે શિષ્યો મને મારું ગઢડું, મારો ગોપીનાથ સાંભળ્યો છે. શિષ્યો કે પણ તમને અહીંયા એસી રૂમ કરી દઈ, આઈને આઈસીયુની વ્યવસ્થા કરી દઈ, તમે કહો એટલા અમે સેવામાં પગ દાબીએ. તો કે મારે કાંઈ જોતું નથી, આ સંસ્થા નહીં, આઈસીયુ વ્યવસ્થા નહીં, પગ દાબનારા નહીં, ચેલા રૂપિયા કાંઈ નહીં, મારે મારો ગોપીનાથ જોઈએ, મારે મારે ગઢડે જવું છે. અહીં આવીને હાંકડી રૂમમાં રે, પંખાની વ્યવસ્થા હોય તોય ભલે, ન હોય તોય ભલે, અને રોજ એમ કે ગોપીનાથ બાપા હું હવે તમારે ઘરે આવવા તૈયાર થઈ ગયો છું, હે ભગવાન હવે મને લઈ જાઓ એમ. આવા ભગવાનને આશરે જીવન જીવનારા આ પરમહંસો આ રીતે દેહ છોડે, આ રીતે ડંકો વગાડીને ધામમાં જાય, એ ગઢડામાં મેં જોયું છે એટલે કહું છું. આ નિષ્ઠા મેં અહીં જોઈ છે, એમાંથી મારે ને તમારે આ નિષ્ઠા શીખવા જેવી છે. દુનિયામાં જન્મ્યા ભલે જન્મ્યા, પણ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયા છીએ. ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, ગઢપુર ધામનો આપણને મહિમા છે. માટે એવી રીતે ભગવાનને સંભાળીને નિર્વાસનિક થઈને ડંકો વગાડીને ભગવાનના ધામમાં જાશું લ્યા. અરે બેડો પાર. વાલા ભક્તો, આજ બધો આમ આનંદ જ બહુ આવે છે ખરેખર. આજે જગત પ્રકાશ સ્વામીને યાદ કરો, ગોપીનાથજી મહારાજની સામે ઊભા રહીને એણે આ લોક છોડ્યો. અહીંયા પુરાણીએ બહુ ગઢપુરનો મહિમા ગાયો, દેશ વિદેશમાં બહુ કથાઓ કરી, કેટલાક જીવોને
અન્ય સંપ્રદાયવાસીઓને પણ મહારાજના લીલા ચરિત્રોને પ્રતાપ સમજાવીને સ્વામી નાણિયા બનાવ્યા. વાલા ભક્તો, ભાનુ પ્રકાશ સ્વામી આવ્યા, અમારા ટાટમવાળા વડીલ, આ તમે બધા સ્વાત સારું છો, હમણાં ઘણા વૈયા ગયા છે, હમણાં તમે ખમૈયા કરજો એક પછી એક. હવે હમણાં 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 ખમી જાઓ હમણાં. હા, આ બધો આનંદ છે ને એમાં તમે હમણાં આનંદ કરો. તમે ન્યા કેમ બેઠા વાહે? નિર્લેપ શાસ્ત્રી ગુરુને અહીંયા આગળ પવન આવે એવું કરો, આવડવા આમ મળી નાખો. હજી મારા આવે છે પવન જને. શાસ્ત્રી સ્વામીની તબિયત કેમ છે? હરિપ્રકાશ સ્વામી સારું છે, એનો જીવ અહીં હશે હો, એ વડીલોનો જીવ અહીં હોય. બધાને ગોપીનાથજી મહારાજ પ્રત્યે ખૂબ હેચ નિષ્ઠા છે, બધાને ગઢડું સાંભળે, આખા સંપ્રદાયને. સ્વામિનારાયણ ભગવાનને સાંભળતું હતું તો પછી આપણને તો સાંભળે જ ને. લ્યો શાસ્ત્રી સ્વામી આવ્યા, આવો સ્વામી પધારો. મારી આ જ કથા સ્વામી, બીજું હું તમને બધાને જોઈને એટલો બધો આનંદ આવે છે, કથા કહેતા હો તો બંધ કરું, આંકવાની છે જી. હવે હરિભગત તમે શું કહો છો, ઠાક્યા કે ન ઠાક્યા? હવે હાથ હાથ દિવસથી આમનામ પલોઠી વાળીને બેઠા છો, આ હાકડી મુકડીમાં એકબીજાના ગોઠણમાં આમ ગાય સમજ્યા, જેમ બરાબર ટ્રાફિક કાંઈક હાકડી શેરીમાં જામ થઈ ગયું હોય ને ગાડીઓના ઠાંઠે ઠાંઠા દળાય, હેવી માનવ મેદની ઉમરાણી, એમાં કાલ જ્યારે અહીંથી આમ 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 અમરેન્દ્ર કે સુરેન્દ્ર આચાર્યેન્દ્રની અસવારી છે આમ નીકળ્યું ત્યારે તો ઓહો આખું ગઢડું ગાંડું થયું તો. હા હા, વાણિયા બાણિયા બધા હાટ બંધી કરીને આમ આમનામ જ જોઈ રહ્યા હતા. હા, બધાને એમ થયું કે આ માહોલ આપણે કેટલાય વર્ષથી ભાળ્યો નથી. 20-25 વર્ષના છોકરા તો એમ જ કે અમે જો જન્મા પછી આવી ભીડને આવો ઉત્સાહ ને આવો પ્રેમ ભાળ્યો નથી. વધારે વર્ષ ખાઈ ગયેલા હોય એમ કે ગા અમે નાના હતા ત્યારે બધું આવું થતું હતું એમ. વાલા ભક્તો, મુક્તરાજ દાદા ખાચર એભલ બાપુ એમનો પરિવાર, એમણે ભગવાનને સાધુને શિર સાટે હાચવા. આ કોઠારી સ્વામી પધારે, આવો સ્વામી. આ બધું આ બધી આગલી લાઈન છે, અમારા બધા વડીલો છે. અમે બધા બેઠા હોય ત્યારે અમને છોકરાને બહુ આનંદ થાય કે અમારા વડીલ બેઠા છે. બપોરે પૂરું એટલે આમ એવી શાંતિ ને સુખ થાય છે. આપણને તો શાંતિની સુખ થાય છે, ગોપીનાથજી મહારાજે આપણને આપ્યું છે તો આપણે ભગવાનનું સુખ, દર્શનનું સુખ, કથાનું સુખ ભોગવી લઈએ. તો વાલા ભક્તો, થોડી કથા કરું. મહારાજ જેતલપુર ગયા છે, ત્યાં દેવ સરોવરને કિનારે મહેલ છે, ત્યાં બિરાજ્યા છે અને બહુ સારી સારી વાતો મહારાજે કરી જે કાલે આપણે બધાએ સાંભળી. પેલા સાપનો મોક્ષ કર્યો વગેરે વાતો, બસ આ રીતે મહારાજ જેતલપુરમાં વાતો કરતા ત્યાં રસોઈ તૈયાર થઈ. એટલે મહારાજ જમ્યા અને સૌ સંતોને મારે વાલે પોતે પીરસીને જમાડ્યું. પછી બીજે દિવસ ફૂલદોલનો ઉત્સવ હોવાથી હરિભક્તો રાત્રિએ સૌને માટે રસોઈ કરવા માંડ્યા રાત્રે, કારણ કે બીજે દિવસે ઉત્સવ હોય એટલે કોઈને રાંધવાનો ટાઈમ મળે નહીં. સવાર થયું ત્યાં તો વિવિધ પ્રકારના પકવાન, જલેબી ને હાટા ને લાડુ ને બીજું ને ત્રીજું બનાવી નાખ્યું ને અનેક પ્રકારના તો શાક તૈયાર કર્યા.
એમ કરતા સવાર થયા ત્યારે મહારાજને આવી કહ્યા. હવાર થઈ મહારાજને આગળ વાત કરી, મહારાજ રસોઈ તૈયાર. હે પ્રભુ ભક્ત જન પતિપાલ, હાલો જમવા પધારો. ત્યારે મહારાજે ત્યાં જઈ અને એમ કહ્યું, બધા પકવાનને અમે અમારી નજરથી નિહાળ્યા, માટે બધા જ પકવાન નજર પ્રસાદી થયા. અમારે જમવાની ઈચ્છા નથી, માટે તમે બધા જમો, પંક્તિ કરો. એમ મહારાજે કહ્યું, હે સંતો, તમે સૌ ભોજનમાં પાણી મેળવી ભેગું કરીને જમજો. આવું બોલ્યા, ભોજનમાં પોચ ભરીને પાણી નાખી બધું મેળવીને જમજો. આ રીતે સંતોને આજ્ઞા કરી સૌ મેળવજો એમ કહી બેઠા તળાવની પાળે જઈ. પછી વાલો મારો દેવ સરોવરને કિનારે જઈને બેઠા. વાહે હરિભગત મહારાજની હારે હારે હાલતા થયા ત્યારે મહારાજ કે અમારી વાહે કોઈ આવશો નહીં, જાઓ સાધુ જમે છે, પંક્તિ પડી છે એના દર્શન કરો. એ સંત પંક્તિના દર્શનનો બહુ મોટો મહિમા છે. મહારાજ એમ કહેતા હતા કે અમારા સંતોની પંક્તિના જે દર્શન કરે એનો અમે મોક્ષ કરીશું, આટલો બધો મહિમા. એટલે હરિભક્તને કે અમે તળાવે જઈને બેસીશું, તમે અહીં સાધુ સંતોના પંગતના દર્શન કરો. એટલે હરિભગતને પાછા વાળ્યા. એટલે હરિભગત બધા આવ્યા અને સંતો જ્યાં જમતા હતા ત્યાં હરિભક્તો હવ ફરતા આવ્યા, સંતોને દંડવટ કર્યા અને પતરાવાળામાં પકવાન પીરસ્યા છે, શાક પાક ભેળું કરી સૌ પાણી નાખી જમતા દીઠા. કહું આવી રીતે સંતોને જમતા દીઠા. એવું જોઈ ગયા વાલા પાસ, સાધુ જમી રહ્યા કહે અવિનાશ. એ મહારાજ સાધુએ જમી લીધું કે એટલે અમે તમારી પાસે આવ્યા. પણ મહારાજ આ તે કાંઈ જીમા કહેવાય કેમ? અરે હું પ્રભુ બધા હારા હારા અમૃત જેવા મીઠા પકવાન બધા ભેળવી નાખ્યા ને મેલ કરો પાણી નાખ્યું, બધું બગાડી નાખ્યું. હરિભગતે ખરખરો કર્યો. આ કાંઈ જીમા કહેવાય? મહારાજ કે ના, નો જીમા કહેવાય. લ્યો તો શું કર્યું કહેવાય? મહારાજ કે ઉપદેશ કર્યો કહેવાય, કથા કરી કહેવાય, જીમ્યા ન કહેવાય. હરિ કહે સાધુ જમતા નથી, સૌને ઉપદેશ કરે છે ધરતી. ભક્તો સંતો પોતાના વર્તન દ્વારા સૌને રસના આદિક ઇન્દ્રિયો જીતવાનું શીખવાડે છે કે ભાઈ બહુ રસા સ્વાદનો ચસ્કો રાખવો નહીં, ગળ્યું તળ્યું ઘૂંઘાર્યું વઘાર્યું ચટાપટા વાળો ને એમ ચાટી ચાટીને ખાય. અને જો કાંઈક મોળું થયું હોય, મીઠું વધુ ઓછું થયું હોય તો ભાઈ ગરમ ગરમ થઈ જાય, વાટક્યાનો ઘા કરે, થાળી ઉડાડી નાખે, ઊભો થઈને વીયો જાય ને પછી માંડ મનાવવો પડે. કારણ કે કામનો વૃષભ હોય એટલે પછી આઘો પાછો થવા તો દેવાય નહીં, હાચીડે કોને જોડવો. એટલે હાથ બાદ ફેરવીને થોડુંક આમ આમ કરીને પાછો વળી હરખું ખાંડ નાખીને ખવાડીને તૈયાર કરવો પડે. ત્યારે શું થાય, બીજું કરવું હું. હમણે કોઈ ગઢો ડોહો જો વાટકે ઉડાડે લે વીયો જાય, પાદર કોઈ હાંજ સુધી બોલાવવા ન આવે, એની મેળે લાકડીને ટેકે ઠગ ઠગ કરતો ઘરે આવે, ભૂખ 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 ખાવા દો એમ. પણ હવે જ્યાં સુધી આપણે રળીને લાવતા હોય અને બધાને આપણો આધાર હોય ત્યાં સુધી આપણા પદડુક્યા બધા સહન કરે. હા મુશ્કેલી છે. અને કોકણે માથા ભારે ઘરવાળું હોય તો નોય સહન કરે એવું. એક ભાઈ હમણે ઘરે જમવા બેઠા, એની પત્નીએ પીરસ્યું શાક દાળ ભાત રોટલી, તે મારો શાક ખાઈને કે આવ્યા ને આવ્યા પોદાળા જેવા શાક કરો છો. આમ શાક ખાઈને સીધું સ્ટેટમેન્ટ આપ્યું, આવ્યા ને આવ્યા પોદાળા જેવું શાક, પોદાળા જેવું શાક છે. ત્યારે એના શ્રીમતીએ બહુ ધીમે રહીને કહ્યું, તમે જ્યાં હોય ને બહાર જઈને પોદળા ખાઈ આવો છો કે એમ? એમ કે તમે પોદળો ખાધો હોય તો જ ખબર પડે ને એના જેવું છે. આવું બધું અમુક હોય માથા ભર્યા, જ્ઞાનને સંભળાવી દે. હા એક ભાઈ તો આમ તૈયાર થઈને ઓફિસે જવા નીકળ્યા ને ત્યાંના ઘરના આડા ફેર્યા, એ કે રૂપિયા દેતા જાઓ શાક બકાલું લેવા પૈસા જોઈ. એનો ધણી કે તારે છે ને પૈસાની નહીં અક્કલની જરૂર છે, અક્કલની, સમજી? ત્યારે બૈરાએ કીધું, સમજી, પણ તમારી પાસે જે હોય એ મગાય ને.
થઈ ગયો. ઘણાની પાસે પૈસા જોઈએ, અક્કલ તો ન હોય, ભગવાન આપે તો હોય. મહારાજ પછી એવું બોલ્યા, આવા સંતોનો ગુણ જે લેશે તેનો બ્રહ્મ મહોલમાં વાસ થશે. આવા સંતોનો ગુણ જે લેશે, આવા સંતોનો ગુણ જે લેશે, આવા સંતોનો ગુણ જે લેશે, આવા સંતોનો ગુણ જે લેશે તેનો બ્રહ્મ મોલે વાસ થશે. કેમ જે બ્રહ્માંડમાં વાતો થશે, કેશે આવા સંત મળે કાંસે, કેશે આવા સંત મળે કાંસે, કેશે આવા સંત મળે કાંસે, કેશે આવા સંત મળે. એક વાત ધ્યાનથી સાંભળજો, હું આપના ધ્યાન ઉપર લાવું છું કે ભગવાન સ્વામિનારાયણના પરમહંસ કે જેને ભગવાન મળ્યા છે, જે સાક્ષાત્કારી પુરુષો છે, એને લાકડાના પત્રમાં બધું મિષ્ટાન વગેરે ભેળું કરી ચોળી પાણી નાખીને જમવાની કોઈ જરૂર નહીં. કેમ જે એ તો બધા ભગવાનને પામી ગયેલા છે, અખંડ એને મૂર્તિ દેખાય છે, એને આ બધા સ્વાદ ફાદ કાંઈ નડે નહીં. પરંતુ સ્વામિનારાયણ ભગવાને મનમાં એમ વિચાર કર્યો કે આખી દુનિયાને સ્વાદનો ચસ્કો બહુ છે અને મારા સંતોને આ રીતે લાકડાના પત્રમાં બધું ભેળું કરી પાણી નાખીને જ્યારે હું પંગત પાડીને જમાડીશ ને, તેથી દુનિયાભરના માણસને મારા સાધુનો ગુણ આવશે અને મારું નિયમ છે કે જે કોઈ મારા સાધુનો ગુણ લે, ગુણ ગાય, એના બધા પાપ બળી જાય, એને સત્સંગ થાય ને અક્ષરધામમાં જાય. હરિભગતને અક્ષરધામની મોટી પદવી અપાવવા સારું મારા વાલાએ આ સાધુને સોળીને ખાવાનું કીધું છે. આ સાધુને સોળવાનું આપણા કલ્યાણ સારું, બાકી નહીં. હા, એટલે તમે બધા થાળીમાં જુદું જુદું ખાઓ અને તોય તમારું કલ્યાણ થાય તો અમે સોળીએ ત્યારે જ થાય. પણ અનેક હરિભગતનું જ્યારે મહારાજ રૂડું કરવા આવ્યા છે ત્યારે સંતોની આગળ મહારાજ એવી ક્રિયા કરાવે છે કે જેથી હજારો હરિભગતને સંતોનો ગુણ આવે અને કોઈ કહેશે જે આ સંત બહુ સારા રે, જીવોના કલ્યાણ કરનારા રે, કોઈ એટલો જ ગુણ જો ગ્રેશે રે તો તે પણ અક્ષર મહોલ લેશે અને મહારાજને તો બધાને પોતાની ઘરે લઈ જવાશે. આપણે ઘરે કોક બધા આવ્યા આવી કરે તો આપણને ફાવે કે પછી હું બધા નવરા હાલી નીકળ્યા છો એમ. પણ મહારાજ તો એમ કહે છે કે બધાય મારે ઘરે અક્ષરધામમાં આવતા રહ્યો. અરે જુઓ, તમને ત્યાં હું હાચું, જુઓ તમને મારી દિવ્ય મૂર્તિનો મહા આનંદ પીરસું કે એ આનંદની આગળ અનંત કોટી બ્રહ્માંડના વિષય સુખના જે સુખ છે, આનંદ છે, એ બધા નરક જેવા થઈ જાય. નરક જેવા કેવા? નરક. આવા સંતનો ગુણ જે લે, તમારે ગાવાનો આવું ના. આવા સંતનો ગુણ જે લેશે તેનો બ્રહ્મ મહોલમાં વાસ થશે. કેમ આ બધું તમે કહેશો? પણ હવે તમે ભાઈ ભાઈના રાગ કાઢો, ફાવે ન ફાવે, જેવું આવડે એવું આપણે ગાવાનું, સમજાણો. એક સ્વામી હતા, બહુ કવિત્વ ફાવે નહીં એટલે કાવ્ય બનાવ્યું, પછી મહારાજ આગળ ગાયું
હવે એ સ્વામીએ કાવ્ય બનાવ્યું એટલે પછી બીજા બધા કે હવે કવિનો દીકરો થયા વગેરે હેઠો બેહીને આ બ્રહ્માનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી બધા સંતોએ કીર્તન કર્યા છે એ ગાને વળી તારે કવિ થવાનો ભારે શોખ લે અમથી અમથો મંડાણો ફાવે નહીં કાંઈ નહીં તે બચારા ઢીલા પડી ગયા. આમ એનામાં કવિત્વ શક્તિ હતી, કરી શકે એમ હતા, ગાય એમ એક હતા, પણ આ બધા હેડી હેડીના ઠોહાવાળી કરે કે નહીં. આ તમે આગલી લાઈનવાળા છો એ અડકે પડકે ઠોહાવાળી કરો, કાંઈ વાહેલા તો તમને કરીએ કે નહીં. હરખે હરખા આ દરબારો દરબારો બેઠા હોય તો એકબીજાની એવી ઠેકડી કરે એવી ઠેકડી કરે. આ હેડી હેડી ના કરે તો ઓલા સ્વામીને બિચારાને કે તમારે વળી કવિ થવું કે ભારે શોખ તમારે એમ. અમારાય બધા એમ કહો આ એકાદો હાર પહેરી રાખ્યો હોય ને તો એમ કે આને પૂજાવું છે ને મનાવવું છે ને આને બહુ મોટા થવું છે, એમાં જ એણે બધી ઘાણી કરી છે. એટલે ભાઈ સાહેબ અમે નહીં કરી, ઘાણી કરનારા કોઈક બીજા છે ને અમથે અમથા અમે નજરે સડી ગયા છીએ. સમજ્યા? અમે ભલે પહેર્યો હાર પણ આપીએ છીએ બધાને પ્યાર. તો કા બોલ્યા નહીં? બધાને રાજી કરીએ છીએ, બધાની સેવા કરીએ છીએ, બધાનું ભલું ઈચ્છીએ છીએ. એક દિવસ છે ને એક સાધુ નીકળ્યા બજારે, હાથમાં પથ્થર હતું, ખભામાં જોડી હતી, ભિક્ષાન દેહી ભવતી. હા, એટલે કૂતરું તરત માંડ્યું ભણવા. એટલે આ ભારે મોટા સંત થઈને નીકળ્યા. સંતે કીધું કે ભાઈ શું પ્રોબ્લેમ તમને? તો કે પ્રોબ્લેમ નહીં, તારે હું હમણાં ઓલો તમારા પગમાં પડ્યો. એક બીજાએ આવીને ચરણ પરસે કર્યો. આ ઉપલા માળે ઊભી ઊભી બહેનો તમને આમાં આમ પગે લાગે છે, શું તમે ધાડ મારી? સંતે કીધું ભાઈ અમે સંત છીએ, અમે ત્યાગી છીએ, એટલે બધા અમને પગે લાગે. હું તમે ત્યાગ્યું? હું ત્યાગ્યું? કોણ કહે છે? ડોગ. એને કાંઈક મોટો રોગ. બતાવ બતાવ, હું તમે ત્યાગ્યું? ત્યાગ તો બંદાનો છે, બંદાનો. કે ઘરનું ઘર બાંધ્યું નથી મેં, તમે તો મંદિરો ને સંસ્થાઓ ને હવેલીઓ કરીને બેઠા છો. બંદાને ઘરનું ઘર નહીં કે, ગમે એને ઓટલે ભાઈડો હોય રે. એવી વાત કરી કૂતરાએ, ભૂખા કાઢી નાખે એવી ત્યાગની વાત કરી. બોલો. અને પાછો શું કે ખબર છે? તમે તો જો આ બધા લુગડા બુગડા પહેરો છો, અમારો ત્યાગ જો, ત્યાગ બર્થડે સૂટમાં ફરીએ કે વાત કરો છો. તે સંતે એવું કીધું વિનમ્રપણે, કહેશે ભાઈ તારો ત્યાગ મોટો. તો કે એમ ન ચાલે, એમ કે તમે છટકો એ હાલતું છે, અમારા ત્યાગને બધાએ પગે લાગવું જોઈએ. હવે આપણે બધાએ કૂતરાને દંડવટ કરવા? હે, અહીંયા કાયાભાઈએ કર્યા હતા દંડવટ કૂતરાને. એ તો એટલે કે આ દાદા ખાચરના દરબારમાં ભગવાન અડવાણે પગે ફરે છે, આવા મુક્ત સંતો ફરે છે, એની ચરણ રજમાં કૂતરું બેઠેલું ને મારો પગ એને અડી ગયો. અહીં કોઈ મુક્ત સિવાય આવી ન શકે, આ રજમાં બેસી ન શકે. આ કોઈ કૂતરો અહીં બેઠેલો ભગવાનના ચરણ રજમાં, એને મારા જેવાનો પગ અડી ગયો એમ સમજીને કાયાભાઈએ કૂતરાને દંડવટ કરેલા. પણ આ કૂતરો કે તમે બધા મને દંડવટ કરો, આ સાધુને તમે શા માટે પગે લાગો છો? એ તો બધું જુઓ, આમ બધા લુગડા બુગડા પહેરે છે ને અમે તો લુગડાય પહેરતા નથી, અમારો ત્યાગ તો શિરોમણી કહેવાય. કેમ અમને બધા પગે લાગતા નથી? આવો સંન્યાસીને સામે કૂતરાએ ભૂખા કાઢી નાખ્યો, સવાલ ઊભો કર્યો. ત્યારે સંતે એને બહુ સરસ જવાબ આપ્યો. સંત કે જો ભાઈ અમે કપડાં રાખીએ છીએ, રામપત્તર રાખીએ છીએ, એમનામ અમે ગમે ત્યાં ધૂળીમાં પડેલું બટકું નહીં ખાતા, સમજાણું. પરંતુ તારાને અમારામાં એકલો જ ફેર છે. કે શું? તા કહે છે ને અમે કોઈને ભણતા નથી, બસ. એટલો મસ્ત જવાબ આપ્યો કે અમે કોઈને ભણતા નથી એટલે અમને બધા પગે લાગે છે, અને તમારે ભણવાનો ધંધો. કાંઈ જાણો નહીં, કાંઈ ઓળખો નહીં, કાંઈ ખબર પડે નહીં, કોઈ હારાને મોટા સંત આવ્યા હોય તોય તમે ભય ભય જ કરો. સમજો છો કે નહીં? સમજતા? વડતાલથી આચાર્ય મહારાજ આવ્યા હોય તોય ભણવા માંડો. બા આટલો ફેર. હવે તમને પગે લાગવું કેમ? પહેલા ભણવાનું બંધ કરો. ભલે તમે લુગડા ન પહેર્યા, કાંઈ લુગડા ન પહેરે એને પગે લાગવાનું થોડું હોય, ભય ભય ન કરે એને સાધુતા કહેવાય. એને પગે લગાય, એની વાત મનાય, અરે એનાથી કલ્યાણ થાય.
આ વાત છે મારા ભાઈ. સન્યાસી બહુ સરસ જવાબ. એટલે મેં એક દિન હતું કીધું, નિંદા કરતલ મત મરજો, મરજો ઘર કા પૂત, વરણ કો પાવન કરે આપે સર્જે ભૂત, આપણે આપણું કામ કરે જાઓ, હળી મળીને ભગવાનને રાજી કરવા, એક મત થઈને રાત દી મહેનત કરો, બીજું કાંઈ કરવાની જરૂર નથી. ભગવાન સ્વામિનારાયણ જે સાચા હૃદયથી એમને રાજી કરવા માટે ડૂબીને કામ કરે એની સાથે અખંડ રહે છે, રહે છે, રહે છે. કોઈનું બગાડી નાખવાનું, કોઈને પાછા પાડી દેવા, આપણા વટ હારું, આપણા અહમ હારું. આપણે જ્યારે નીકળશું ને ધરતી ઉપર, તે દી પછી ધીમે ધીમે હરોડાઈ જશું. આપણો ને આપણો સ્વભાવ, આપણાનો આપણો અભિમાન આપણને ને આપણા માણસોને બધાને તોડી નાખશે છેવટે, હાવ ખતમ કરી નાખશે. આ દુનિયામાં જે કાંઈ ઉથલ પાથલ થઈ છે, એકવાર માણસ ઉન્નતિને શિખરે પહોંચ્યો છે અને પછી ત્યાંથી પડ્યો છે, કારણમાં જ્યારે તપાસશો ને ત્યારે અહંકાર સિવાય લગભગ બીજું કારણ તમને જોવા નહીં મળે. એટલે ભગવાન સ્વામિનારાયણે સૌથી વધારે આ ધરતી ઉપર આવીને જો કોઈ વાત ઉપર વજન આપ્યો હોય તો દાસપણા ઉપર વજન આપ્યો છે. દાસના દાસ થઈને રહેજો, દાસના દાસ થઈને જે રહેશે સત્સંગમાં, ભક્તિ ભલી માનીશ તેની અને રાચીશ તેના. વંશમોર, દાસના દાસ થઈને વળી જે રહેશે સત્સંગમાં, ભક્તિ ભલી માનીશ તેની વળી રાચીશ તેના. બસ આપણે આ કરવું છે. બોલો કે ભય ભય કરવું છે? હે, ભય ભય કરવું કૂતરાની જેમ? નહીં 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 નહીં, એ આપણું કામ નહીં. દાસના દાસ થઈને હાથ જોડીને હવને સાથે રાખીને આપણે સ્વામિનારાયણ સંપ્રદાયનો વિશ્વમાં દિગ્વિજય કરવો છે. આપણા આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજનો પણ એ જ મત છે. એ વારંવારે આપણને કહે છે કે ભગવાનને કેન્દ્રમાં રાખી એને રાજી કરવા માટે હળી મળીને આપણે એકબીજાના સ્વભાવ સહન કરીને આગળ વધવું છે. સારા એ સંપ્રદાયને ધ્યાનમાં રાખી, નાના મોટા બધા હરિભક્ત ભાઈઓ બહેનોની સુખાકારી ધ્યાનમાં રાખીને આગળ જવું છે. આ વાત છે. થોડી વિશાળતા તો આપણે શીખવી પડશે. ખોટું ન લાગે તો કહું, આપણને સારો ઉતારો મળી ગયો, આપણને સારું ગાડલું ને ગોદરું મળી ગયું, પછી આપણા ભાઈ બીજા હરિભગત હોય એ જાય ભાડમાં, આપણું થઈ ગયું. આવી વૃત્તિ છે ને હારી નહીં. તમને કીધું મારા વાલા ટ્રસ્ટીઓ, હા બધાય આપણા છે, આપણે માણસ છીએ એમ એ માણસ છે, આપણે હરિભગત છીએ એમ એ પણ હરિભગત છે, એને પણ બધું સુખ જેટલું આપણાથી અપાય એટલું મળે. પધારો પધારો, નારાયણ પ્રસાદ દાદજી સ્વામી પધારો. બીજાનું નહીં જોવાનું? અલ્યા નહીં જોવાનું, બીજાનું જોવાનું, જોવાનું બધાનું જોવાનું. ઘણાની એવી વૃત્તિ હોય છે કે મારું થઈ ગયું એટલે પચતું એમ, આ હા હા હા, આટલી હદે હેઠા ન ઉતરી જાઓ, હાવ સ્વાર્થી ન થાવ. તમને ખબર હોય તો માણસનો સ્વભાવ એવો, બસ સ્ટેન્ડે બસ ઊભી રહે, ઝાઝા માણસ હોય, ગીર્દી હોય, બસમાં હમાય એમ ન હોય, પણ બધા ભી મારીને ચડવા કરે કે ન કરે. એટલે કંડક્ટર શું કહે, ભાઈ બસ રાખ, બસ બસ બંધ કરો, પાછળ બસ આવે છે એમાં આવજો, આમાં જગ્યા નથી આવજો. ત્યારે ભાઈ બોલો શું કે ખબર છે, હવે થોડાક પાવલીવા પાવલીવા ખેવે ને, હવે ભલા માણસ ખેવે ને ખેવે ને, એમ કરીને પરાયણે પોતે પગ મૂકી અને હેન્ડલ પકડીને ઊભો રહે. એનું થઈ ગયું, એનું થઈ ગયું એટલે ઓલા કંડક્ટર શું કહે, જવા દે જવા દે, તો બધા બીજી બસમાં આવશે, જવા દે. આ છે માણસ, માણસની વૃત્તિ આ છે. અને આવા હોય ને કોઈ દી મહાપુરુષ બને નહીં, કોઈ દી મહાપુરુષ ન બને. એ જ્યાં હોય ત્યાં એમને પૂરું કરે, કોઈ દુનિયામાં એને ઓળખે નહીં.
એ થોડા મહાત્મા ગાંધી થાય કે વલ્લભભાઈ પટેલ બને, એનું કામ છે. હાવ મતલબી માણસો હોય એ તો શું કરે, હરીફરીને એનું ઘર ભરે, પાંચ એના માન્યા હોય, મમત્વ કર્યું હોય એટલાનું સારું કરે, બીજા બધાને તો જે થવું હોય થાય એવું જ માનીને બેઠા હોય, એનાથી કાંઈ ભગવાન રાજી થાય નહીં. ભગવાન સ્વામિનારાયણનો આપણને જો નિશ્ચય હોય ને તો ભગવાન સ્વામિનારાયણ જેટલી વિશાળ બુદ્ધિ આપણામાં આવવી જોઈએ. સૌને સમાવી લેતા આવડવું જોઈએ, સૌને પ્રેમ આપતા આવડવું જોઈએ. સંપ થાય, ભલું થાય, એકતા થાય, આવા બધા વિચારો આપણા માથામાં સતત ઘોળાયા કરવા જોઈએ. ત્યારે ભગવાનને એમ થાય કે ના ના, તમે મને ગમે એવું વિચારો છો ને મને ગમે એવું કરો છો. આવા સંતોનો ગુણ જે લેશે તેનો બ્રહ્મ મહોલમાં વાસ થશે. વાલા ભક્તો, સંતોની એવી સઘળી ક્રિયાય કુસંગી દેખી સત્સંગી થાય, સત્સંગી દેખી કુસંગી થાય એવી સાધુની ક્રિયા હોય નહીં. એવો હોય એને સાધુ કહેવાય નહીં, એને લબાડ કહેવાય. કે એનું જીવન જોઈને હરિભગત કંઠી તોડ નાખે. માંડ માંડ કરીને કોક સ્વામીએ ઉપદેશ કરીને બાંધી હોય અને કોક સ્વામીના ધંધા જોઈને ઓલો કંઠી તોડીને પૂજા નાખીને વયો જાય, ત્યારે એ સ્વામીને લઈને સત્સંગ વૈદ્યક ઘટ્યો. ખાધા રોટલા સંપ્રદાયના કહેવાનો સ્વામિનારાયણનો સાધુ, ધંધા બધા એવા કર્યા કે એને લઈને પાંચ ઘર સત્સંગમાં તૂટ્યા. ત્યારે એણે સંપ્રદાયની સેવા કરી, કુસેવા કરી. માટે આવા સાધુનો જે ગુણ લેશે તેનો બ્રહ્મ મહોલમાં વાસ થશે. જેનો ગુણ લેવા માત્રથી અક્ષરધામ મળે એ છે ભગવાન સ્વામિનારાયણના પરમહંસો. કોટી કોટી એમને વંદન છે. જેમ ભગવાને વર્તાવ્યા એમ એ લોકો વર્ત્યા. પછી મહારાજે બધા સંતો જમી રહ્યા એટલે પાસે બોલાવ્યા અને સૌના અલગ અલગ મંડળ બાંધ્યા અને અલગ અલગ પ્રદેશમાં ફરવા જવાની, સત્સંગ વિચરણ કરવા જવાની આજ્ઞા કરી. સર્વે સંત મંડળ થાપ્યું. એક મંડળ વિસનગર ગયું, એક મંડળ ચરોતરમાં કાઠિયાવાડ ગયા સુખદાઈ. આવો ભાનુસ્વામી પધારો, જોરદાર તાલીથી સ્વામીનું સ્વાગત કરો. ભાનુસ્વામી હરિભગતની ચિંતા ઘણી કરે છે, ખેવના પણ ઘણી રાખે. સંપ્રદાયના હિતની એના હૃદયમાં ચિંતા ખરી. ગઢપુર ગોપીનાથ દેવ સંપ્રદાય, એને કહેવાય કે મહેનત કરનારા સાધુ. અને જો પડી ન હોય તો મહેનત થાય, જેનાથી કાંઈ નથી થતું ગઢડા માટે, ગોપીનાથજી માટે, તો એને કાંઈ સંપ્રદાયના હિતની પેટમાં વાત પડી છે એવું કહેવાય નહીં. ખાઈ પીને લીલા લહેર કરવાના હોય, પણ જેને ખાઈ પીને લીલા લહેર કરવી નથી, કાંઈક ક્રાંતિ કરવી છે, કાંઈક સંપ્રદાયનું ભલું કરવું છે, કાંઈક વિકાસ કરવો છે, તો એનાથી મહેનત થાય એ હોય ન રહે. એ હુકો રોટલો ને છાશ ખાય અને ગામડે ગામડે ફરે, શાકોત્સવ કરે, સભા કરે, હરિભગતને મળે, બિરદાવે, હાચવે, બોલાવે, વાતું કરે, વાત સમજાવે, ત્યારે આપણને એમ થાય કે મહારાજ રાજી થતા હોય. વાલા ભક્તો, એક મંડળ કાઠિયાવાડમાં ગયું, એક ચરોતરમાં ગયું, એમ ફરતા ફરતા જગદીશ કર્યો કચ્છ દેશમાં પ્રવેશ. અને મહારાજને પણ ગામડા ફરવાનું મન થયું, મહારાજ પણ ગામડા ફરવા નીકળ્યા. ફરતા ફરતા ભગવાન કચ્છ દેશમાં ગયા, ભુજમાં કેટલાક દિવસ રહ્યા, ત્યાંથી ફરતા ફરતા કેટલાક સંતો ત્યાં આવ્યા. ભુજમાં સાધુ શામ ભુજ ભેળા થયા, ભગવાન અને ભગવાનના સંતો ભુજમાં ભેળા થયા, ત્યાં કેટલાકને મહારાજે પરમહંસ કર્યા. આ રીતે અમુક સંતોને ભુજમાં પરમહંસ કરી તેમને સત્સંગ વિચરણ કરવાની મહારાજે આજ્ઞા કરી. તેથી સંતો ગામડે ગામડે સત્સંગ પ્રચાર કરવા માટે ગયા અને મહારાજ પણ ભુજથી ચાલ્યા. તે કેટલાક ગામોમાં ફરતા ફરતા ભગવાન શ્રીહરિ સત્સંગ વિચરણ કરીને અહીં ગઢપુર ધામ પધાર્યા. બોલો ગોપીનાથજી મહારાજની જય. મહારાજ ગઢડે આવ્યા,
ત્યાં વસંત પંચમી આવી. સંવત 1864 મહાસુદ પાંચમ આ વસંત પંચમીનો ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે ગઢડામાં કર્યો. કરી ગાડાની સામસામી હારે, કડાયુમાં રંગ ભર્યો બાર, કરી તૈયારી સામસામા સાધુ પિચકારી લઈ રમ્યા કર્યો ખેલ ભારી. હરી ઊભા ગાડા ઉપર આવી મોઢા આગળ ઢાલ રખાવી, રંગની છોળ્યો ન વાગે ને મહારાજને એટલે. એવી રીતે બહુ રમ્યા જમ્યા, ઘેલે નાહીને આવતા ગમ્યા. પછી બહુ ઘેલામાં જઈને નાયા અને પછી પાછા આવ્યા. વડતાલમાં કાર્તિકી સમયો તથા રામનવમી સમયો બાંધી દીધો હતો મહારાજે, કે વડતાલમાં રામનવમી સમયો અને કાર્તિકી સમયો વણ તેડે બધાએ વડતાલ આવવું. પણ પછી મોટે ભાગે ભગવાન સ્વામિનારાયણે વસંત પંચમીનો રંગોત્સવ ગઢડામાં જ કર્યો હતો. કાર્તિકી સમયમાં રામનવમી સમયમાં મહારાજ વડતાલ જતા, પણ વસંત પંચમીનો સમયો આપણો ગ્રંથોનો ઇતિહાસ એમ કહે છે કે વડતાલમાં કરતા. એટલે સ્વામિનારાયણ ભગવાને પોતાના જીવન દરમિયાન ગઢપુરમાં ઓછામાં ઓછા 14 જેટલા વસંત પંચમીના સમયા કર્યા છે. આ સ્થળમાં 14 જેટલા. વાલા ભક્તો, સંવત 1880નો હેમરાજ શેઠના કારજ નિમિત્તે મહારાજે સુંદરિયાણામાં વસંત પંચમીનો સમયો કર્યો હતો 1880માં, અને સંવત 1882નો વડતાલ શિક્ષાપત્રી જયંતિ નિમિત્તે વસંત પંચમીનો ઉત્સવ વડતાલમાં કર્યો હતો. પરંતુ 81માં મહારાજે ગઢડામાં કર્યો હતો. ખ્યાલ આવી ગયો તમને? 80માં સુંદરિયાણા, 82માં વડતાલ, 81માં ગઢપુરમાં. વસંત પંચમી 80ની જ્યારે આવી એટલે ચોથને દિવસે દાદા ખાચરના મામી ઝાલુબાઈ હતા. ઝાલુબાઈએ પોતાના પતિ ઘેલા ધાધલને એમ કહ્યું કે આવતીકાલે વસંત પંચમી છે અને આપણે મહારાજને આપણા ઘરે પધરાવવાનું નોતરું આપવું છે કે નહીં? તો કે મેં કહી દીધું છે નોતરું આપ્યું છે ને. તો કા માટે મહારાજ તથા પરમહંસ તથા સમયા ઉપર આવેલા તમામ હરિભક્તોને આપણે જમાડવા છે, એવું કોણે કીધું? મામીએ. મામીનું નામ ઝાલુબાઈ, ઘેલા દાદલને કીધું. પછી ઘેલા દાદલે કહ્યું, બહુ સારું, આખા સમયના બધા હરિભગતને આપણે ત્યાં જમાડવા છે તો હું બધાને કહી આવું. પછી સાંજ વખતે દરબારમાં આવ્યા દાદાના, મહારાજને વિનંતી કરી અને વાત કરી કે મહારાજ આખા સમયના બધા ભાઈઓ હરિભક્તોને લઈને તમારે અમારે ઘરે વસંત પંચમીના દિવસે પધારવાનું છે અને અમારે બધાને જમાડવાનો ભાવ છે. મહારાજે વાત કબૂલ કરી. બીજે દિવસ વસંત પંચમીનો ઉત્સવ કરવા સંતોને સાથે લઈને મહારાજ ઘેલા દાદલને ઘેર ગયા. એ વખતે ઘેલા દાદલને ત્યાં સુરતનો સંઘ ઉતર્યો હતો. ઉતારા બધાને ઘરે આપતા હોય ગઢડામાં, આજે આપ્યા છે એમ સંઘ ઉતર્યો હતો. અને ભેળા સત્સંગી કંદોયો આવ્યા હતા સુરતથી, એની પાસે મહારાજે રાતે બરફી કરાવ્યો અને ભજીયા વગેરે સામાન કરાવ્યો. અને સાંખયોગી ડોસીઓ લાડુબાઈ, રાજબાઈ, જીવુબાઈ વગેરેને બોલાવીને મહારાજે એમ કહ્યું, તમે અમારો થાળ કરજો. એમની પાસે મહારાજનો થાળ કરાવ્યો અને હવારના પરમાં મહારાજ ઘેલા દાદલને ત્યાં લીમડા હેઠળ ઢોલીઓ નંખાવીને બિરાજમાન થયા અને ભાવસારોને ત્યાંથી ચરુ મંગાવ્યા અને એમાં રંગ ઉકાળ્યો. એમાં 16 રંગેડા રંગ ઉકાળીને તૈયાર કર્યો. એમાં 8 રંગાડા સાધુને અને 8 રંગાડા મહારાજે પોતે રાખ્યા અને તે સિવાય બીજા કડાયા મગાવી પતંગ તથા કેસુડા કેસુર વગેરેનો રંગ કરાવવાની મહારાજે આજ્ઞા આપી. એ વખત મહારાજે 5 વસ્ત્ર શ્વેત પહેર્યા હતા અને 1 વધારાનું એટલે 6. હવે સાંભળજો. પછી મહારાજે રંગે રમવા માટે 2 જૂથ કર્યા. એમાં 1 કોર ગ્રહસ્થ અને પાળા એ મહારાજની તરફ અને બીજી તરફ સાધુ તથા બ્રહ્મચારી સંન્યાસીની એકડમલ જે હતા તે બધા સામે એમ 2 તળા પાડ્યા. પછી ઉગમણા બારના ઓરડાએ રંગોળીઓ પૂરી વસંતનો કળશ સ્થાપી વસંત પૂજા કરી. શું અદ્ભુત કમાલ છે વાલા ભક્તો! ધર્મ ધુરંધર આચાર્ય પ્રવર વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ રાકેશ પ્રસાદજી મહારાજ સભામાં અત્યારે પધારી રહ્યા છે. દરેક હરિભક્તો તાલીવાદનથી મહારાજશ્રીની પૂજા કરે. આપણે તાળી પાડીને એમને પૂજા કરીએ છીએ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, હો સ્વામી નારાયણ નારાયણ નારાયણ, હો સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
लक्ष्मी नारायण देव की जय। श्री गोपीनाथ जी महाराज की जय। श्री मदन मोहन जी महाराज की जय। श्री राधा रमण देव की जय। श्री नर नारायण देव की जय। श्री कष्ट भंजन देव की जय। एक बार जोरदार ताली थी आपणो आनंद व्यक्त करशु। વાલા ભક્તો, જેણે જેણે તાળી પાડી એ બધાના હાથ પૂજ્ય વડતાલ પીઠાધિપતિ રાકેશ પ્રસાદજી મહારાજના ચરણ સ્પર્શ કરી ચૂક્યા હમ જ જે ફળ આચાર્ય મહારાજના ચરણે અડીને રજ માથે ચડાવવાથી મળે એ જ ફળ એમને આવ્યા જાણી જોઈ દર્શન કરીને તાળીઓ પાડવાથી મળે। આજ તમારા બધાની પૂજા આચાર્ય મહારાજમાં ગોપીનાથજી મહારાજે હરિકૃષ્ણ મહારાજે સ્વીકારી લીધી, ફળ મળી ગયું। એ આ તો દાદાનો દરબાર ગોપીનાથજી મહારાજનું આંગણું છે, આપણે ક્યાં બેઠા છીએ અને આજ કોણ અહીં આવીને બેઠા છે એ વિચાર કરો। વાલા ભક્તો, અહો આ ઉમંગ આ ઉત્સાહ આનંદની તો શું વાત કરું। આ સંસારમાં કોઈ કુટુંબનું શેડાળું છોકરું પણતું હોય ને તોય એના ઘરનાને હગાવાલાને ઝાનુડીઓને હરખનો પાર ન હોય। હા, આજે મારે સોનાનો સૂરજ ઉગ્યો એમ ગળાના તણી તણી કટકા કરીને ગાજ્યું હોય ત્યારે આજ ગોપીનાથજી મહારાજને આંગણે વડતાલ પીઠાધિપતિ મહારાજશ્રી બેઠા છે। આજ આપણા આનંદને કોણ માપી શકે। તો વાલા ભક્તો, થોડી વાર આપણે ઊભા થવું છે। સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બડે ભાવ છે। સ્વામી નારાયણ, એ
બોલો ગોપીનાથજી મહારાજની જય શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય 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 બધાય ભક્તો સ્વસ્થ અને વ્યવસ્થિત બેસે થોડો કથાનો પ્રસંગ શરૂ છે હું પૂરો કરું છું વાલા ભક્તો ઉગમણા બારના ઓરડા એ રંગોળી પૂરી એટલે કે ઘેલા ધાધલના ઘરની આ વાત છે આઈની નહીં વસંતનો કળશ સ્થાપી વસંતની પૂજા કરી પછી મહારાજે ઉત્તમ રાજા માચો ભગત ઝીણો ભાઈ પૂજોજી વસ્તો ખાચર સુરો ખાચર સોમલો ખાચર માત્રો ધાદલ અલયો ખાચર નાગ માલો કુરજી ઠક્કર લાધો ઠક્કર ઘેલો ધાદલ બે રાઠોડ નાન ભગત નાજો જોગ્યો જીવો ખાચર સારંગપુરવાળા વગેરે તમામ હરિભક્તો બધાને મહારાજે બોલાવ્યા છે તથા મુક્તાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી નિત્યાનંદ સ્વામી શામળિયા ચૈતન્યાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી સુખાનંદ સ્વામી ભાઈ આત્માનંદ સ્વામી ભાઈ સ્વામી પ્રકાશાનંદ સ્વામી નિષ્કુળાનંદ સ્વામી અદ્ભુતાનંદ સ્વામી અક્ષરાનંદ સ્વામી સર્વ નિવાસાનંદ સ્વામી તદ્રુપાનંદ સ્વામી દેવાનંદ સ્વામી કૃપાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી વિરક્તાનંદ સ્વામી પરમાનંદ સ્વામી પ્રેમાનંદ સ્વામી જોગાનંદ સ્વામી નરસિંહાનંદ સ્વામી ભગવદાનંદ સ્વામી સેવાનંદ સ્વામી નાના આત્માનંદ સ્વામી ગોવિંદાનંદ સ્વામી સિદ્ધાનંદ સ્વામી સચ્ચિદાનંદ સ્વામી વગેરે 500 પરમહંસો તથા મુકુંદ બ્રહ્મચારી જયરામ બ્રહ્મચારી વાસુદેવાનંદ બ્રહ્મચારી આનંદાનંદ બ્રહ્મચારી વૈકુંઠાનંદ બ્રહ્મચારી ગોવિંદાનંદ બ્રહ્મચારી અખંડાનંદ બ્રહ્મચારી વગેરે બધા બ્રહ્મચારીઓ સંન્યાસીમાં દેવા દેવાનંદ સ્વામી પદ્મનાભાનંદ સ્વામી વગેરે સંન્યાસીઓ પછી પરવર્તિયા વગેરે એકડમલ એ તમામના બે તળા કર્યા અને ભગુજી રતનજી મયાજી ગુમાનજી ધના ભગત કુંડના કહર અલયા ભગત વગેરે પાળા એ બધા મહારાજની પડખે ઢાલો લઈને ઊભા હતા મધ્ય સ્થળે એક પાટ મૂકી તે ઉપર નારાયણજી હુતારને ઊભા રાખી માથે વસંતનો કળશ મૂક્યો હવે હોળી હો રંગ રમતા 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 આ કળશ કોઈ ઝૂટી જાય એની જીત કહેવાય હા એટલે એને વચ્ચે ઊભા રાખ્યા નાનીજી હુતાનને પછી સામ સામી પિચકારીઓ લઈને તૈયાર થઈ આવો અને જાણે યુદ્ધ થવાનું હોય અને પછી સ્વામિનારાયણ ભગવાનની જય બોલ્યા અને આક્રમણ અને એ ઘારે પિચકારીઓ હામ હામી છોડી કે જાણે ભીષ્મ પિતાને અર્જુન હામ હામી બાણનો વરસાદ કરતા હોય એમ રંગ માંડ્યો ઉડાડવા તે એક વખત આકાશને વિશે અક્ષના મુક્ત તથા નિરનમુક્ત અને વૈરાટાદિક મોટા મોટા દેવો અને ઈશ્વરો પણ જોવામાં આવ્યા કે એ બધા રંગમાં આવી ગયા છે પછી દેવોએ મહારાજની તરફ પ્રવેશ કર્યો સાંભળજો મહારાજના તળામાં અને નિરનમુક્તોએ સાધુની તરફ પ્રવેશ કર્યો સંતોના તળામાં એ વખતે મહા મોટો રંગડો જામ્યો અને સર્વને ઘણું આશ્ચર્યકારક જણાણું ને ખૂબ રંગની જડી જ લાગી મહારાજની મૂર્તિ રંગ અને ગુલાલને વિશે ગરકાવ થઈ ગયો અરે હાથની ખૂબ લટક કરી અને મહારાજ પિચકારીએ છી રંગ ઉડાડતા લટક કર્યો એવી મહારાજની છટા હતી એવી રંગીલી મૂર્તિ હતી જે જોવે એના હૈયામાં આબે હૂબ ઉતરે ને જેના હૈયામાં ઉતરે ત્યાંથી માયા ભાગે અને જીવનું કલ્યાણ થાય આમ મહારાજે અનંત જીવના કલ્યાણનો આ અખાડો આદરેલો એ વખતે મહાસુંદર મનોહર મૂર્તિ એવી શોભતી મહારાજની મૂર્તિ એવી શોભતી કે તેની ઉપમા કોઈને દઈ શકાય નહીં ઉત્તમ રાજા તથા ઝીણોભાઈ મહારાજની સામે આવતી પિચકારીઓના આડા ઢાલ દઈ ઘાવ લેવા લાગ્યા હો મહારાજને પિચકારીનો આવવા દે એ વખતે નિત્યાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી બંને એકદમ આગળ ધસી આવ્યા અને પાટ ઉપર નારાયણજીભાઈ હુતાર ઊભા હતા માથે કળશ લઈને અને નિત્યાનંદ સ્વામીએ હુતારને જાલી રાખ્યા અને બ્રહ્માનંદ સ્વામી માથેથી કળશ લઈને ભાગી ગયા અને પછી સર્વ પરમહંસે મહારાજને વીટી લીધા ઘેરી વળ્યા એ વખતે મુક્તો તથા દેવતાઓના સ્વરૂપ કળાઈ આવ્યા ઉઘાડું થઈ ગયું અને એક મહા મોટો અવાજ થયો ઉત્તમ રાજા તથા ઝીણાભાઈ વગેરે સર્વે પાર્ષદોએ સંતો ભક્તો વગેરેએ રોકવાની ઘણી મહેનત કરી પણ કોઈ કામ આવી નહીં હો ઝીણાભાઈ પાર્ષદો સંતોને રોકવા ઘણું કર્યું પણ રોકાણા નહીં અને માંડા નિત્યાનંદ સ્વામી બોલવા કળશ અમે લઈ લીધો અમારો વિજય હોળી હો પછી મહારાજ
લીમડા ઉપર ચડવા ભાગ્યા. ગેલા દાદલને ઘરે લીમડો હમણાં સુધી હતો પ્રસાદી, એની માથે ચડવા માટે મહારાજ ભાગ્યા. પણ સાધુ દોડીને આડા ફરી ગયા, મહારાજને લીમડે પૂગવાઈ દીધા ને લીમડા માથે સાધુએ ચડવા પણ દીધા નહીં. વીજળીના ઝબકારાની માફક મહારાજ ઉગમણા બારના ઓરડાની ઓસરીએ ઠેકીને ચડી ગયા. ત્યાં મુકુંદ બ્રહ્મચારી, નિત્યાનંદ સ્વામી, ગોપાલ સ્વામી અને સુકાનંદ સ્વામીએ મહારાજને જાલી લીધા ભાગતા ક્યાં, ને બ્રહ્મચારીએ કેડમાં પકડી મહારાજને ઢોલિયા ઉપર બેહાડી દીધા. બોલો સ્વામિનારાયણ ભગવાન. આ રીતે રંગોત્સવ થયો ગઢડામાં. પછી મહારાજ કે હવે બધા શાંત થાઓ, બાપા તમે જીત્યા અને અમે હાર્યા, લ્યો બસ હાલો હવે અમે તમને બધાને પ્રસાદી આપીએ. એમ કહીને ગોપાલ સ્વામીને હવ પહેલાં બોલાવ્યો અને મહારાજે પાઘ હતી એ ગોપાલ સ્વામીને આપી. પછી મહારાજ કે સુખ સ્વામી તો બોલો, લ્યો આ સહેલું તમને આપ્યું. મુકુંદ બ્રહ્મચારી, હા મહારાજ આ અંગરખું તમારું. અને પછી કેડે બાંધવાનું ધોત્યું નિત્યાનંદ સ્વામીને આપ્યું અને સુરવાળ ઉપર પહેરવાની પછેડી સર્વ સંતને આપી. તો કટકો કટકો લઈ લે આ પછેડી તમારી. અને બીજું એક સુંદર પોતિયું પહેરી અને સુરવાળ પહેર્યો હતો એ કાઢી અને બ્રહ્માનંદ સ્વામીને મહારાજ આપ્યો. પછી મહારાજ વજ્ર કસોટો વાળી પ્રથમ ધર્મકુળને ભેટ્યા, પછી પરમહંસને ભેટ્યા, બ્રહ્મચારીને ભેટ્યા, બધાને બાથમાં ગાલી ગાલીને સંન્યાસીને ભેટ્યા, બધા સાધુને ભેટ્યા, બધા પાળાને ભેટ્યા. તારે એકડ મલ કે અમે કાંઈક તરવાઈ ન જાય. પછી મહારાજ એકડ મલને ભેટ્યા, બધાને એવા રાજી કર્યા મહારાજે કે હવના હૈયામાં કાંઈ આનંદ હમાતો નથી. પછી પાટ ઉપર ઢોલિયો નખાવી ને સર્વને મહારાજે હૃદયમાં ચરણારવિંદ આપ્યા. એટલા બધા હરિભક્ત અને સંતોને રાજી કરવામાં મહારાજ આખી જિંદગી મશગુલ રહ્યા છે, પોતાનું તો કાંઈ જોયું જ નથી. આવા શ્રીજી મહારાજે આપણને રાજી કર્યા છે તો આજ આપણે હવે મહારાજને રાજી કરવા કાંઈ નહીં કરીએ. હાવ નમાલા રહેશું ઓલ્યા, અરે વાતમાં હું માલ છે. મહારાજને રાજી કરવા આપણે પણ આખું આખું ઓગાળી નાખવું છે. લો વ્રત. અરે પણ કાં પડકારો ન થયો. અરે વાહ વાલા ભક્તો, બધાને ચરણારવિંદ આપ્યા મહારાજે. પછી પાટ ઉપર ઢોલિયો નખાવીને સર્વના હૃદયમાં ચરણારવિંદ આપ્યા અને સર્વને નાવાની પછી આજ્ઞા કરી. બધા રસબસ હતા રંગમાં. મહારાજ કહેવા બધા સ્નાન કરી આવ્યો અને પંડ્ય મહારાજ એ કૂવાની કુંડીમાં બેસીને નાયા. તે વખતે સર્વ અંગો અંગ ચોળી ચોળીને ઘેલા ધાધલે મહારાજને નવાડ્યા હતા. પછી ઉત્તમ રાજાને કુંડીમાં બેહાડી મહારાજે ઉત્તમ રાજાની માથે પાણી રેડ્યું. પછી ઉત્તમ રાજા પણ નાયા. એ વખત આકાશને વિશે મહા મોટો શબ્દ થયો ને ચંદનનો વરસાદ થયો. એ સર્વ લોકોએ નજરે જોયો તો એવું સંતો લખે છે. પછી ગેલા દાદલના ઉગમના બારના ઓરડાની ઓસરીએ બાજોટ નાખી, તે ઉપર રેશમનો ચાકડો નાખી, એક બાજોટ આગળ મૂકી બ્રહ્મચારીએ મહારાજને જમવાનો સરંજામ તૈયાર કર્યો. અને પછી મહારાજને જમવા બોલાવ્યા. મહારાજ ચાકડીએ ચડી ઉત્તમ રાજા સહિત જમવા પધાર્યા. પછી ડાબા પગની પલોઠીવાળી જમણો પગ ઊભો રાખી તે ઉપર જમણો હાથ મૂકીને મહારાજે આચમન કર્યું. આપણે આ દ્રશ્ય ચેષ્ટામાં સારી રીતે જોયું છે. પછી લાડુબાઈએ મહારાજ આગળ થાળ મૂક્યો. પછી મહારાજ જમતા જાય, જળ પીતા જાય, પેટ ઉપર હાથ ફેરવતા જાય અને ઉત્તમ રાજાને પ્રસાદી આપતા જાય. એમ આનંદથી જમ્યા. એ વખત જીવુબાઈ તથા લાડુબાઈ તથા રાજુબાઈ મહારાજને કહે, મહારાજ હે વાલાનાથ, આજ ભારે સમયો થયો, આજ ભારે સમયો થયો અને અમારા જોવામાં કેટલાક મુક્તો આવ્યા, કેટલાક દેવતાઓ અમને આમ ખબર પડી કે આ દેવતાઓ છે. પછી મહારાજે ચપટી વગાડીને કહ્યું, હે બહેનો, તમારા હાથની કરેલી રસોઈ અને અમારી જમેલી પ્રસાદી લેવા સારું આજ મુક્તો અને દેવતાઓ જો ઊભા. એમ કીધું ને તો હજારો મુક્તો દેવતાઓ બધાને દેખાણા હતા ગેલા દાદલને ઘરે. અને પછી મહારાજ કહે, આ પ્રસાદીનો થાળ પરમહંસો તથા હરિભક્તોને જમ્યાની રસોઈમાં નાખો.
પછી તમામ સાંખ્યોગી બહેનોએ આકાશમાં જોયું ત્યારે અનંત મુક્ત અને અનંત દેવતાઓ ઈશ્વરો ભગવાનના અવતારો એમને સાક્ષાત જોવામાં આવ્યા હતા, તેમજ ઉત્તમ રાજા તથા મુકુંદ બ્રહ્મચારીના જોવામાં પણ આવ્યા. તે બધા જોઈને ઘણા ઘણા આનંદને પામ્યા. પછી મહારાજ કહે, જે વખત પરમહંસ તથા હરિભક્ત જમવા બેસશે જ્યારે તે વખતે આ મુક્તો આ દેવતાઓ પ્રસાદ લેવા એમની ભેળા બેસી જમશે. ખ્યાલ આવ્યો તમને? પછી મહારાજ કહે, ઘેલા દાદલને જેવો સંકલ્પ હતો એવું આજ સઘળું થયું. આજ તો અમે બહુ રાજી છીએ, આજ તો અમે પંડે પીરસ્યું. આવું મહારાજ બોલ્યા. રંગે રમ્યા, નાયા, બધાને ભેટ્યા, બધાને ચરણારવિંદ આપ્યા, થાકતા જ નથી ને. મહારાજને એમ નથી થતું કે હવે મારે કેટલું કરવું એમ. સામેથી કોઈએ કીધું નથી કે તમે પીરસવા આવજો, આજ તો અમે પંડે પીરસ્યું. પછી મહારાજે જમવાની પંક્તિની આજ્ઞા કરી ને પરમહંસ વગેરે તમામની પંક્તિ કરી. એ વખતે મહારાજે પંડે બધાને પીરસી પીરસીને આગ્રહથી પ્રેમથી જમાડ્યા છે. હવે આ પ્રેમ ભૂલાય, આ હેત ભૂલાય, આ મૂર્તિ વિસરી વિસરાય, માથું દઈ દે પરમહંસન હરિભક્તોને બહેનો મહારાજ માટે માથું દઈ દે. એણે પ્રેમ પિયુષ એવા પાયા છે મારા બાપ. પછી પરમહંસોમાં એક પરમહંસને એક મુક્ત એમ દેખવામાં આવ્યું પંગતમાં, અને ગ્રહસ્થોમાં તથા મહામુક્ત પાર્ષદોમાં દેવતાઓ જોવામાં આવ્યા, અને વૈરાટાદિક ઈશ્વર તથા અવતારો એ ધર્મકુળના ચોકામાં દેખવામાં આવ્યા. તે વખત ગુંદાળાના કાંઠી મૂળું ખાચર ઘેલા દાદલને ત્યાં મહેમાન થયા હતા. હગા હોય ને, તેણે આ આશ્ચર્ય જોયું અને પછી પોતાનું તમામ અભિમાન ઉતરી ગયું અને પોતે બધો અહંકાર છોડી આ મહારાજ સાક્ષાત પરબ્રહ્મ અક્ષરસ્થ દિવ્ય મૂર્તિ છે એમાં કોઈ શંકાને થાન નથી આવો પાકો નિશ્ચય કર્યો ગુંદાળીના કાંઠી મૂળુભાઈએ. અને મહારાજને ચરણે મસ્તક નમાવ્યું અને કહ્યું, મને તમારો ભગત કરો, મારે તમારા દિવ્ય ધામમાં મોક્ષ પામીને આવવું છે. પછી મહારાજે એને હાથમાં પાણી આપ્યું, વર્તમાન ધરાવ્યા અને સત્સંગી કર્યા. પછી સુરતનો સંઘ આવ્યો હતો એને મહારાજે જમાડ્યો. પછી મહારાજ ઓટા ઉપર ઢોલિયા ઉપર વિરાજમાન હતા. તમે જુઓ તો ખરા, સંઘ આવ્યો તો એને મહારાજ ભૂલ્યા નથી, એને હંભારીને જમાડ્યો. બોલો, આ કાળજી મહારાજ સત્સંગીની લેતા હતા. અમારે સાધુ સંતોએ અને આચાર્ય મહારાજે તમ હરિભગતની કાળજી લેવી જ જોઈએ, અને આજ આ બેઠા છે એ બધાયના હૃદયમાં હરિભક્તને રાજી કરવાનો બહુ મોટો ઉત્સાહ ભગવાને પ્રેર્યો છે. ખરેખર આ ગઢડા ધામમાં એવો સરસ વિકાસ થાય કે હરિભક્તો અહીંયા દેશ વિદેશમાંથી આખા સંપ્રદાયમાંથી ભાઈઓ ભાઈઓ કે બીજા જે કોઈ સ્વામિનારાયણનું મોટું ધામ ગઢડા જાણીને આવે એ બધાએ અહીંથી ગુણ લઈ જાય, રાજીપો લઈને જાય, પ્રસાદ લઈને જાય અને જગત આખામાં વાતું કરે કે ગઢડા એટલે ગઢડા. ઓ, અમે ગયા હતા ને, શું અમને આનંદ થયો તો. અમે તીર્થમાં 30 જગ્યાએ ફર્યા પણ ગઢડામાં જે સુખ આવ્યું, જે સરભરા થઈ, જે પ્રેમ મળ્યો, જે પ્રસાદ મળ્યો એવું 29 જગ્યાએ નહીં. આવો દાખલો બેહાડવા અમારા આ બધા વડીલ ભેગા થયા છે. જોજો જ ખરા તમે, અને ન થાય પછી તમારા મારા ભાઈ. પછી મહારાજ ઓટા ઉપર ઢોલિયા ઉપર બિરાજમાન થયા, ઓટા ઉપર ઢોલિયા ઉપર બિરાજમાન થયા. પછી ઘેલા દાદલે એક મહાસુંદર કપિલા ગાય મહારાજને કૃષ્ણાર્પણ કરી, ગાયુંના દાન દેવાના, ને 5 વસ્ત્ર મહારાજને પહેરાવ્યા. પછી ઘેલા દાદલે પોતાના સંતાન માણસિયા દાદલ તથા એને 3 દીકરી હતી, એક દેવુબાઈ, બીજી જેઠીબાઈ અને ત્રીજી ગનુબાઈ, બધા નાના નાના છોકરા હતા, એ બધાને મહારાજ પાસે લાવીને બેસાડ્યા. કીધું કે આ પ્રભુ છે, બધા પગે લાગો દીકરાઓ. અને ચારેય છોકરા મહારાજને પગે લાગ્યા અને મહારાજે ચારેય છોકરાને છાતીમાં ચરણારવિંદ આપી માથા ઉપર મહારાજે હાથ મૂક્યા હતા. મારા બાપ આવા સુખ આપ્યા.
પછી પંખાળી ઘોડી ઉપર બેસી મહારાજ દાદાના દરબારમાં પધાર્યા. એવી રીતે તે જગ્યાએ એક અદ્ભુત ચરિત્ર કર્યું હતું. પછી મહારાજ બીજે દિવસે હવારે ઘેલા દાદલને ઘેરે પાછા પૂગી ગયા, વગર બોલાવે એમ નામ જઈને ઊભા રહ્યા અને કહ્યું, અમને ભૂખ લાગી છે, અમને ભૂખ લાગી છે. મામી ક્યાં ગયા? જાલુ મામી, અમને ભૂખ લાગી છે. ત્યારે સાકરનું બૂરું અને એમાં માખણ ભેળવી જાલુ મામી અને ઘેલા દાદલે મહારાજ આગળ તાહળું મૂક્યો અને ભગવાન સ્વામિનારાયણ લોંદા લેતા જાય ને જમતા જાય ને દર્શન દેતા જાય. એટલે આ મૂર્તિ ભૂલાય. અને પ્રસાદી દાદા ખાચર તથા ઘેલા દાદલ અને જાલુબેન વગેરેને આપી પછી મહારાજ એમ બોલ્યા છે, હવે એ બોલ્યા એ સાંભળજો. કોઈને એમ થાય કે ભગવાન કાઠીને કેમ વશ થઈ ગયા, આનું કારણ હું? મોટા મોટા વિદ્વાન બ્રાહ્મણોને નહીં, કાઠીએ શું પુણ્ય કર્યા એને કેમ મહારાજ વશ થઈ ગયા? ત્યારે મહારાજ એમ કહે છે કે આ ઘેલા ધાદલ 100 ભીષ્મ જેવા નૈષ્ટિક બ્રહ્મચારી વ્રત ધારણ કરે એવા છે. ભગવાન જાણે, આપણે એમાં ન સમજીએ, પ્રભુ બોલ્યા એમાં ખોટું હોય નહીં. 100 ભીષ્મ જેવા નૈષ્ટિક છે અને 100 ભીમ ભેળા થાય એવા ઘેલો મામો સુરવીર છે. 100 ભીમ ભેળા થાય એવા આપણે જાણતા હતા આવું? આ તો ભગવાન પોતાના મુક્તની ઓળખાણ કરાવે ત્યારે આપણને ખબર પડે. અને પછી શું બોલ્યા ખબર છે? જેવા વચન પાળવામાં અર્જુનજી દ્રઢ હતા, અર્જુનજી ભગવાન શ્રી કૃષ્ણના વચન પાળવામાં, એવા આ ઘેલા ધાદલ અમારા વચન પાળવામાં મક્કમ છે. અને જેમ મૂળજી બ્રહ્મચારીને જેટલી આજ્ઞા કરીએ એટલી સેવા કરે, થાકે નહીં, તેમ આ ઘેલા દાદલ અમારી અમે જેટલી આજ્ઞા કરીએ એટલી સેવા કરે છે. માટે ઘેલા દાદલ આજે જે માગે તે મારે આપવું છે. ઘેલા દાદલ માગો, આજ રાજી થઈને તમે માગો, આજ તમે જે માગો એ મારે આપવું છે. હવે કહો છો ઘેલા દાદલ શું માગશે? 500 વીઘા જમીન, ફેક્ટરી, રૂપિયા? તમે શું માગો એ કહો ને, આજ માગી લો ઘેલા દાદલ માગો. ત્યારે ઘેલા દાદલે હાથ જોડ્યા, ઓ પ્રગટ ભગવાનની આગળ ને જે બોલ્યા છે એ કાળ જે કોતરવા જેવું છે. મહારાજ, હે મારા નાથ, તમારા ચરણારવિંદ વિના એક ક્ષણ કેટલી એક ક્ષણ મારાથી રહેવાય જ નહીં એ વરદાન મને આપો. તમારા ચરણારવિંદ વિના મારાથી એક ક્ષણ જીવવું જાય નહીં, રહેવાય નહીં, આ વરદાન માગું છું. માગતા કેવું આવડ્યું? ઇતિહાસ નોંધે છે એણે જે માગ્યું એ આપના ચરણારવિંદ વિના માને એક ક્ષણ જીવવું જાય નહીં, એમ રહી શકું નહીં. બોલો, કલ્પનામાં આવે કે કોઈ આવું માગે? આપણે રોજ ગોપીનાથજી મહારાજના લક્ષ્મીનારાયણ દેવના બધાના દર્શન કરીએ છીએ, કેદી એવું માગ્યું કે હે મહારાજ, તમારા ચરણારવિંદ વિના એક પળય મારાથી જીવવું જાય નહીં, રહી શકાય નહીં, આવી કૃપા કરો. માગ્યું કોઈ દી? આટલી મોટી ઉંમરના થયા ઘેલા દાદલે માગ્યું અને ભગવાન સ્વામિનારાયણ રાજી થઈ ગયા. હો, મહારાજ કહે છે ઘેલા દાદલ જાઓ, વરદાન આપ્યું. ત્યાં જાલુ મામીને એમ થઈ ગયું કે લ્યો આ તો લઈ ગયા ને હું તો રહી ગઈ. એકદમ બોલી ઉઠ્યા, હે મહારાજ એમને એકલાને જ આપો, અમારી શું ગુનેગારી, અમને કેમ નહીં? મહારાજ અમારી ઉપર કૃપા કરો. મહારાજ કે મામી તમે પણ માગો, માગો, આજ અમે રાજી થયા છીએ. હવે બોલો મામી શું માગશે? ઝાલુ મામી શું માગશે? કયો જોયું? મારે નથી કેવું, તમે કલ્પના કરો. આડી અવળી બીજી ત્રીજી કલ્પનાઓ બહુ કરો છો, નો કરવાની, આજ કરવાની કલ્પના કરો. એક વાત તમને હું પહેલા કહી દઉં કે ઝાલુ મામીએ જે વરદાન માગ્યું ને એ સાંભળીને હું બહુ વિચારે ચડી ગયો.
મામા એ માગ્યું એમાં મને બહુ વિચાર ન થયો, કેમ જે ભગવાનના ભક્તને ભગવાનના ચરણારવિંદમાં હેત હોય તો કે મને એક ક્ષણ પણ તમારા ચરણારવિંદ વિના ના રહેવાય, એ તો વાત થઈ ભગવાન આરે જોડાઈ જવાની, એ તો હોવ ને હોય જ, એમાં શું નવાય. પણ ઝાલુ મામીએ જે માગ્યું છે ને એ માગવાની આજ મારે તમારે બધાને જરૂર છે, અભિમાન ઓગળવાની જરૂર છે. મહારાજના ચરણારવિંદમાં જોડાઈ જવામાં તો આપણું ઉલટાનું આમ ગૌરવ વધે, માન વધે, મોટા એકાંતિક ગણાય, અનાદિ મુક્ત ગણાય ને વટ પડે ને બધા આપણને મહારાજ હારવાર પગે લાગે. પણ ઝાલુ મામી એમ કહે છે કે હે મહારાજ માગું ને બાપ, તો કે માગો, તો કે આ રાજબાઈ, આ લાડુબાઈ ને આ જીવુબાઈ એ જ્યાં હોય ત્યાં હું રહું ને એમની સદાય સેવા કરું, દાસ રહું, દાસી રહું, કે વરદાન મને દાસત્વ માગ્યું અને મહારાજનું નહીં. તમને વાલા એવા જે આ મોટા બહેનો એમની સેવામાં હું કાયમ રહું, બસ આ મને કમાલ છે, આ કમાલ. સાંભળ્યું? આટલી હદે જ્યારે આપણે નિર્માની થશું ને ત્યારે સ્વામિનારાયણ ભગવાન આત્મામાં અખંડ દેખાય. ખ્યાલ આવ્યો તમને? આને કહેવાય તિનકે દાસ. ભગવાન સ્વામિનારાયણ એના દાસ લાડુબા મોટીબા અને એનાય દાસ ઝાલુ મામી થયા અને એમની મને કાયમ સેવા મળે, તમારા ભક્તની સેવા મળે મહારાજ, એમાં મારે તમારી સેવા આવી ગઈ. આ હા હા હા, હોવ છે ને. આમ મેન હોય ને, મેન એની પડખે કોણી મારીને હાલ્યા કરે ને ચીડ્યા કરે ને ફોટા વીડિયામાં આવ્યા કરે ને હાચા માણાને હારા માણાને નીડ્યા કરે, સમજ્યા? હવે મહારાજ શ્રી એકવાર આપણે કાંઈક જતા હતા અને હવે તમે મને કીધું કે અહીં સ્વામી અહીં મારી હાલો, એમ કહે હું હાલ્યો પણ તમે એક હતા તે મને કોણી મારીને એ સડી ગયા. પછી મેં કીધું એને ખબર નહીં હોય કે હું છું. પછી મેં કીધું સ્વામી તો સામું ન જોયું. પછી મેં કીધું તો પછી તમે હાલો ને બાબા, મને બહુ શોખ નથી, વાંય વાંય હાલ્યો આવું છું. એટલે આવું થાય છે ત્યારે ઝાલુ મામીને કોટી વંદન કે નહીં, કે મહારાજ હું તમારા ભક્તની સદા સેવા કરું, એ વરદાન મને આપો. આપણે આ શીખવાની જરૂર છે નિર્માની પણ. અને એક બીજી વાત કહી દઉં, આપણને બધાને વખાણ વખાણ કરવા પડે, બિરદાય બિરદાય જ કરવા પડે, હાર પહેરાય પહેરાય જ કરવા પડે ને એમાં કોકનું નામ રહી જાય તો એ થાતકનું ખોટું લાગે અમને ને તમને. આ અહમનો દાંડિયો હવે પડ્યો મૂકીએ તે હારું, જો આપણે સંપ્રદાયનો વિકાસ કરવો હોય ને તો ગમે એટલી સેવા કરીએ પણ ડૂબીને કરીએ ને કદાચ આપણું નામ ન આવે ને કોઈ સ્ટેજ માથે ન બોલાવે ને કોઈ સાફો ન બાંધે ને કોઈ હાર ન પહેરાવે ને કદાચ રહી ગયું, સંતો ધ્યાન રાખતા જ હોય પણ કદાચ ભૂલી જવાનું, તો એટલું બધું દુઃખી થઈ જવાની શું જરૂર છે? એટલા બધા આમ પ્લીઝ, આપણે ભગવાન માટે જીવવાનું છે, એકાબીજા માટે નહીં. માટે છે ને આ ઝાલુ મામીવાળી વાત સમજીને ડૂબીને સત્સંગમાં જીવવાનું હવે શરૂ કરીએ. આપણે ત્યાં સન્માનવામાં, હાર પહેરાવવામાં, એકબીજાને વખાણવામાં એટલો બધો સમય વપરાઈ જાય છે, એટલો બધો સમય વપરાઈ જાય છે કે આખી સભા કંટાળી જાય છે. 12 વાગી જાય ત્યારે મહારાજનો વારો આવે છે, ત્યાં ભૂખ્યા થયા હોય એ બધા જેવા તેવા ગુણબુદ્ધિવાળા તો રોહોડા તરફ વ્યા જાય છે. એટલે સત્સંગનો વિકાસ રોંધાય છે, અટવાય છે, અટવાય. થોડુંક પ્લીઝ, મારે બોલાય નહીં પણ હવે આ તો બોલી ગયો. હા હા, આ રાજબાઈ લાડુબાઈ ને જીવુબાઈ એ જ્યાં હોય ત્યાં હું રહું ને એમની સેવા કરું, એ માગું છું. પછી મહારાજ કહે તેમજ થશે. શું બોલ્યા? તથાસ્તુ. પછી મહારાજ એમ બોલ્યા છે, આવા ભક્ત સત્સંગમાં થોડા જ છે. ઝાલુ મામી હામું જોઈને બોલ્યા. શું બોલ્યા? કે આવા સેવકના સેવક થઈને રે એવા સત્સંગમાં થોડા છે. આવું બોલ્યા મહારાજ. આહા, બહુ રાજી થયા મહારાજ. મહારાજ કે આ જગ્યામાં જે રહે તે અને આ જગ્યા બંને પરમ પવિત્ર છે. ગેલા દાદલનો દરબારગઢ એમ કહી ઉત્તમ રાજાનો ખભો થાબડીને કે ઉત્તમ, જેવો તમારો દરબારગઢ પવિત્ર છે એવો જ આ ઘેલા મામાનો દરબારગઢ પવિત્ર છે અને આ જગ્યાએ મહારમણીક દરબાર થશે એવું મહારાજ બોલ્યા. એમ મહારાજે શ્રીમુખે કહ્યું, આ વાત ઘેલા ધાંધલે પોતે મને કહીતી એની પાસેથી સાંભળીને મેં
એટલે કે પરમ ચૈતન્યાનંદ સ્વામીએ મારે હાથે લખી છે, એટલી બધી પ્રમાણભૂત આ વાત છે. વાલા ભક્તો, આવી અદ્ભુત કથા આપણે લોકોએ ગઢપુર ધામમાં ગોપીનાથજી મહારાજના પ્રાંગણામાં બેસી સાત સાત દિવસ સાંભળી છે. સ્વામી માધવદાસનો કરેલો આ ગ્રંથ શ્રી હરિકૃષ્ણ ચરિત્રામૃત સાગર આપણે બધાએ ખૂબ પ્રેમથી માણ્યો છે. ઐતિહાસિક આ આખો માહોલ સમયો બની ગયો છે, કેમ જે તમે એ વાત બધા જાણો છો. વાલા ભક્તો, આજે વડતાલ પીઠાધિપતિ પૂજ્ય આચાર્ય પ્રવર રાકેશ પ્રસાદજી મહારાજ ગઢપુર ધામમાં પધારી દેવોનો જે હવારે અભિષેક કરતા હતા, હરિભગત આનંદમાં હતા, દર્શન કરતા હતા, એટલો બધો આનંદ આવ્યો. અને આજ અહીંયા બેઠા એ બધાને હું એવું કહું છું કે આપણા જ ભાઈઓ બહેનો જે કોઈ થોડાક સાચું સમજી શકતા નથી, અજ્ઞાનમાં ગૂંચવાણા છે, આપણે જે આ આનંદને સુખ ભોગવીએ છીએ એમાં એ વંચિત રહી ગયા છે, આપણા ભાઈઓ છે, આપણા સગા છે. ગોપીનાથજી મહારાજને હું અને તમે અને પૂજ્ય મહારાજ શ્રી પગ પકડીને વિનવીએ કે હે ગોપીનાથજી મહારાજ, એમના હૃદયમાં તમે રહ્યા છો, એમને પણ તમે એવું સમજાવો કે જે સુખ અમે બધા માણીએ છીએ આ લાલ પાગનું, ગોપીનાથજી મહારાજનું, એ સુખ એમને પણ તમે આપો, એવી આજે ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ. અને વાલા ભક્તો, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ અને નૂતન ચૂંટાયેલું બોર્ડ નારાયણ પ્રસાદ સ્વામી, ભાનુ સ્વામી, હરજીવન સ્વામી, કોઠારી લક્ષ્મીનારાયણ સ્વામી, પૂજ્ય વિષ્ણુ સ્વામી, એમના સાધુ આસિસ્ટન્ટ કોઠારી હરિપ્રસાદ સ્વામી અને બીજા અત્રે ઘેલા કાંઠેથી બિરાજમાન સ્વામી શાસ્ત્રી ભક્તિપ્રિયદાસજી, આજ મહુવાથી ભક્તિ તનયદાસ સ્વામી આવે છે, મૂળ ગઢડાના અમારે ભક્તિ પ્રકાશ સ્વામી સારોડી ગુરુકુળ, અને પૂજ્ય ભાનુસ્વામી, આજે મહાવિદ્વાન પૂજ્ય જ્ઞાનપ્રકાશ શાસ્ત્રી સ્વામી પધાર્યા છે, અમારે નિર્લેપ સ્વામી છે, વિશ્વજીવન સ્વામી છે, વાસુદેવ સ્વામી છે, આ બીજા બધા સંતો મને બહુ પાસે, અમારે સોપાન સ્વામી છે, ભક્તિ સ્વામી આવ્યા છે હરિયાળાથી, માધવ સ્વામી કારિયાણીના મહન થયા છે, આ બધા પરમહંસો, અને અમારે નવતમ સ્વામી, દેવ સ્વામી રાજી રે જો બાપા, અને આ અમારે ચૂંટાયેલા બધા હરિભક્તો, અમારે અર્જણભાઈ, સુરેશભાઈ ને ભાઈ, અકાળાવાળા વિનુભાઈ, અને દાદા ખાચાના પરિવાર બેઠા છે, ભગુભાઈ, હરસુરભાઈ અને નાજા જોગિયાના પરિવાર પણ અહીંયા બેઠા છે, અને અમારે યજમાન પરિવાર, બલર કુટુંબ બધું, રોહિતભાઈ, ભીમજીભાઈ, બધા નાના મોટા બધા હગાવાલા બધાને વાલા ભક્તો, ખૂબ ભગવાને સુખ આપ્યું છે. આ નીચે પણ બધી મોટી પરમહંસની સભા બેઠી છે, કોઈનું નામ લેવાનું ન લેવાનું બધા રાજી રહેજો. મારે એટલું કહેવું છે કે જે થયું તે ભગવાન ગોપીનાથજી મહારાજે આપણી પાસે કરાવ્યું ને આપણને બધાને યશ અપાયો છે, બધો યશ એમને ફાળે જાય, મહારાજ વધારે ને વધારે આપણા ઉપર રાજી થાય, એવા આપણા આયોજનો થાય, એવા નિર્ણયો થાય અને એવા જ આપણાથી કામો થાય, એવી આપણે બધાએ આજે ટેક કરવાની છે, હિંમત રાખવાની છે. આ બધા કાંતિભાઈ ઉગામેડીવાળા, અમારે રાકેશભાઈ, ગણેશભાઈ વગેરે બધા જે કોઈ, અમારે બાબુભાઈ, પ્રાગજીભાઈ ના બધા ખોપાળાના બધા, પછી મારે સગનભાઈ છે, ધનજીભાઈ છે, કાનજીભાઈ બલર, પંકજભાઈ ઉદ્યોગપતિ, આ બધાએ બધા મોટા મોટા ભક્તો છો, શ્રેષ્ઠીઓ છો, સ્વામિનારાયણ સંપ્રદાયનું તમે બધા ઘરાણા છો, ખૂબ અમને તમારાથી સંતોષ અને આનંદ છે, બહુ ગુણબુદ્ધિથી નિર્માની થઈને બધા સેવા કરો છો અને સદાય સેવા કરશો. સાથે રહીને ભગવાન સ્વામિનારાયણને આપણે રાજી કરીએ એવી મારી દિલની ભાવના છે. સાત દિવસ આ ગઢપુરવાસી સંતોએ જે કાંઈ મહેનત કરીને આયોજન કર્યું એમાં અમારે નવતમ સ્વામીએ, દેવ સ્વામીએ, બીજા બધા સંતોએ જેણે જેણે સાથ સહકાર આપ્યો છે, આજે ખાસ ભાવનગર કેપી સ્વામીને યાદ કરીશ, એણે ખભે ખભો મિલાવીને બહુ મોટી જહેમત કરીને આ ગોપીનાથજી મહારાજના અભિષેકને કથા કરી શકીએ એવું એણે બળ પૂરું પાડ્યું છે. વાલા ભક્તો,
આ બધાય સંતો ઉપર ભગવાન રાજી થાય એવી મહારાજના ચરણમાં પ્રાર્થના છે. અને તમે બધા હરિભક્તોએ જે જે સેવા કરી છે એને અમે બહુ હૃદયથી બિરદાવીએ છીએ, અને હરિભગતના માટે ખાસ આપણે બધા સંતોને મહારાજ શ્રી પ્રાર્થના કરીએ કે હે ગોપીનાથજી મહારાજ, હે હરિકૃષ્ણ મહારાજ, આ હરિભક્તોને બધાને હથેળીમાં રાખજો, એને સર્વ રીતે સુખી રાખજો, એવી અમારી અહીંથી ગોપીનાથજી મહારાજને પ્રાર્થના છે. બીજું, 7 દિવસમાં કોઈને કાંઈ પણ અગવડ પડી હોય, મુશ્કેલી પડી હોય, તો બધા વતી હું વ્યાસાસને બેસીને આપની માફી માગું છું. રાજી રહેજો, અમને માફ કરજો, વ્યવસ્થા સાચવવા ઘણો પ્રયાસ કર્યો છે, તેમ છતાંય બહુ ઝાઝું માણા ધાર્યા કરતાં અનેક ગણું વધી ગયું. સંભવ છે બધાને સગવડતા સરખી ના મળી હોય, ઉનાળો છે, ગરમી થઈ હોય, પણ બધા રાજી રહેજો. અને આપણે જે કાંઈ કર્યું એ બધું જ હવે આપણે ગોપીનાથજી મહારાજના ચરણમાં કૃષ્ણાર્પણ કરવું છે. બલર પરિવારે યજમાન બનીને ખરેખરી તકની સેવા ભગવાન ગોપીનાથજી મહારાજની ઈચ્છાથી પકડી લીધી. આખો સમયો પાટોત્સવ જેવો અભિષેક અને આચાર્ય મહારાજની પ્રથમવાર ગઢડા એન્ટ્રી, હજારોની સંખ્યામાં સાધુ સંતો આવ્યા, એમને બધાનું પૂજન, એમની રસોઈ જમાડવાનો લાભ, બધું ફળ અમારે રોહિતભાઈ ભીમજીભાઈ પરિવારે અને એમની સાથે એમના જે કોઈ ભાઈઓ છે, ફૂલની ફૂલની પાંખડી એમણે જે સેવા કરી છે એ બધાને ફાળે જાય છે. અને આપણે બધાએ ભેગા થઈને બધું ફળ ગોપીનાથજી મહારાજને ફાળે જમા કરાવી દેવું છે. નાના છોકરાને કંઈક સારી વસ્તુ મળે તો દોડીને એની માતાને આપી દે, કેમ જે બાળકથી એ જોખમી ચીજ સચવાય નહીં. આનું તો બહુ મોટું ફળ થાય ને બાપા. ગોપીનાથજી મહારાજને કહી દઈએ કે આ બધું ફળ તમને આપ્યું, એમાંથી જેમ અમારું રૂડું થાય એમ તમે વાપરીને અમારું ભલું કરજો, નહીંતર અમે વેડફી નાખશું, પાછા અભિમાની થઈ જઈશું. તો સૌ મારી સાથે ગાશે, કાયે ન વાચા મનસે ઇન્દ્રિયેર્વા બુદ્ધ્યાત્મનાવા પ્રકૃતેર સ્વભાવ કરોમિ અધ્યાત્ સકલં પરસ્મૈ નારાયણાયે ચિ સમર્પયામિ નારાયણાયે ચિ સમર્પયામિ. બોલો ગોપીનાથજી મહારાજની જય, શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય. આ સાથે આ કથાને અહીંયા પૂર્ણ જાહેર કરું છું. બધાને ભાવથી જય સ્વામી. વાહ ભાઈ વાહ. એ આવું નહોતો ધાર્યો કે જિંદગીના હાથે ગોપીનાથજી મહારાજના આંગણામાં આવાજ આવશે. આજ ગઢપુરપતિ ગોપીનાથજી બાપાએ આપણને સૌને ધન ધન કરી મૂક્યા બાપ, ધન ધન કરી મૂક્યા. આપણી જિંદગીનું આ એક હોના જેવું હંભાણું રહી જશે કે આ હાથથી ગરમીમાં અમે ગઢડે ગયા હતા, પણ હાથથી ગરમીનો અહેસાસ ન થાય એવી ટાઢી હિમ કથા થઈ હતી. આચાર્ય મહારાજ શ્રી પહેલી વાર ગઢડા આવ્યા હતા, અનેક સંતો અને ભક્તોના આશીર્વાદ મળ્યા હતા. બહુ જ સરસ અદ્ભુત કથાનું સમાપન વક્તાશ્રીએ કર્યું. હવે અત્યારે સૌથી પહેલાં કથાના યજમાન રોહિતભાઈ ભીમજીભાઈ બલર, એમનો દીકરો એમના પિતા શ્રી ભીમજીભાઈ, એ આચાર્ય મહારાજશ્રીનું પૂજન કરવા માટે આવશે. સાથે સાથે 7 દિવસ આપણને જેમણે અદ્ભુત અનોખી કથા સંભળાવી, ભગવાન પુરુષ પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો મહિમા સંભળાયો, ચરિત્રો સંભળાવ્યા, એ વક્તાશ્રીનું પણ પૂજન કરશે. યજમાન પરિવારના બહેનોમાંથી જે 2-4 આગેવાન વડીલ બહેનો હોય, મોટેરા હોય, મુખ્ય હોય, એમને વિનંતી કરીશ, ત્યાં બાજુમાં જ ગાદીવાળાશ્રી રૂમમાં બિરાજે છે, ત્યાં જઈ અને તેઓ ગાદીવાળાશ્રીનું પૂજન કરી આવે.
તમામ ગઢપુર ધામના નાના મોટા સૌ સંતો વતી હું શાસ્ત્રી જ્ઞાન પ્રકાશ દાસજી સ્વામીને પ્રાર્થના કરીશ કે તેઓ આવશે અને સૌના વતી આ પ્રસંગે પ્રવચન આપશે, યજમાનોને ઋણ આશીષ આપશે. શાસ્ત્રી જ્ઞાન પ્રકાશ દાસજી સ્વામી, ગાંધીનગર. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંભુજમ પૂજિતમ સુર નરોત્તમર મુદા ધર્મનંદનમહં વિચિંતયે. પરાત્પર પૂર્ણ બ્રહ્મ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિ એમનું સ્વરૂપ શ્રી ગોપીનાથજી મહારાજ સનાતન ધર્મ ધુરંધર પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ વ્યાસાસન ઉપર વિરાજમાન પૂજ્યપાદ સદગુરુ સ્વામી શ્રી જ્ઞાનજીવંતાજી અને આ સભામાં વિરાજમાન મારા માટે બધા જ માન્ય વડીલ સંતો, આ ઉત્સવના યજમાન બલર પરિવારના શ્રી ભીમજીભાઈ અને કાનજીભાઈ વગેરે, નિર્જી બાપાનું કુટુંબ અને દેશ દેશાવરથી ગોપીનાથજી મહારાજને વિશે, પૂજ્ય આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજને વિશે અને સ્વામી જ્ઞાનજીવંતાજીને વિશે કે સંતોને વિશે જેને જેને ખૂબ હેત છે એવા બધા જ સત્સંગી ભાઈ બહેનો આ પ્રસંગમાં આ સપ્તાહથી યા તે પહેલાંથી પણ બધા પધાર્યા છે. સૌ ભગવાન સ્વામિનારાયણને વિશે, ગોપીનાથજી મહારાજને વિશે શ્રદ્ધાવાળા સંત હરિભક્તો ભાઈઓ બહેનોને મારા સાદર પ્રણામ. અત્યારે ગઈકાલની સભામાં અને આજની સભામાં લક્ષ્મીવાડીએ જે સભા થઈ, ખૂબ દિલથી ખૂબ ઉત્સાહથી પૂજ્ય વક્તાશ્રી અને આચાર્ય મહારાજશ્રીએ તેમજ અન્ય માનનીય વક્તાશ્રીઓએ ગઢપુર ધામનો મહિમા, ગોપીનાથજી મહારાજને વિશે શ્રદ્ધા અને લીલાઓ ખૂબ ખૂબ કહી સાંભળતા ન ધરાઈએ એટલો બધો મહિમા આ સ્થાનનો છે. અને આમાં જે શ્રદ્ધાવાળા ભગવાનના આશ્રિતો છે એ માયલો હું પણ છું. લગભગ 69 વર્ષ આ ગઢપુરમાં હું ગોપીનાથજી મહારાજના ચરણમાં આવ્યો, એને કોઈ દિવસ આટલો ઉત્સાહ, આટલો પ્રેમ, આટલી શ્રદ્ધા અને લાગણીવાળો ઉત્સવ મેં ક્યારેય જોયો તો નથી, પણ આવી કલ્પના પણ કરી નથી. કોઈ કોઈ વખતે ક્યારેક ઉત્સવો કે તે થાય ત્યારે આ ઉત્સવ એની ઝાંખી એમાં ક્યારેય થઈ નથી. એટલે સત્સંગ સમાજ તો બધો ધની ભાગ્યશાળી છે જ. પૂજ્ય વક્તાશ્રીએ સૌને ગોપીનાથજી મહારાજના ચરણારવિંદમાં આનું ફળ અર્પણ કરીને આશીર્વાદ મેળવવાની ભાવના પ્રગટ કરી આજે આ સભામાં જે હું બોલી રહ્યો છું, આવી સભા, આટલી શ્રદ્ધા નિષ્ઠા અને આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એમનો જે સદભાવ અત્યારે દેખાય છે એ કવિઓ શાસ્ત્રની કલ્પનાઓ કરે એમાં પણ કોઈ અલંકારથી કહી શકાય એમ નથી. આને માટે તો ખાલી અદ્ભુત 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 એમ જ કહી શકાય. વડીલ સંતો, પૂજ્ય આચાર્ય મહારાષ્ટ્રી, પૂજ્ય જ્ઞાન સ્વામીજીના સંતો મંડળ, સત્સંગીઓ ભાઈ બધા, જે શ્રદ્ધાથી આચાર્ય મહારાષ્ટ્રી અહીંયા પધાર્યા અને ઉત્સવ થયો એ બધાને જોઈ અને સૌ કોઈને પણ ધન્યતાનો અનુભવ થયો છે અને એને માટે હું પણ પોતાને ધન્ય માનું છું. અહીં આવવાનું હતું, આગલે દિવસથી મારા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીએ બધું યાદ કરીને કહ્યું હતું. કથા એ સાંભળતા હશે
એટલે કથાના પ્રસંગોને પણ મને હાજે કહે કે આ સ્વામીએ આમ કહ્યું હતું. આચાર્ય મહારાષ્ટ્રી આવશે, સંતો આવશે, મારે આવવું જોઈએ, આવું એમ વિચાર કરીને વળી પાછા કે ના ના તકલીફ પડે ને વળી ઉપાધિ થાય, તમને બધાને ઉપાધિ થાય. એટલે એમનો આત્મા પણ આ ઉત્સવમાં રહ્યો છે. આ ઉત્સવ પૂરતો જ નહીં પણ જે છેલ્લા 15-17 કે જે વર્ષ થયા હોય એ વખતથી જે કાંઈ પણ સૌએ અનુભવ કર્યો એની અસર અમારા પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી એના દિલ ઉપર ખૂબ રહેતી. અને આ વર્તમાન પ્રસંગને કલ્પીને એ ખૂબ જ આનંદમાં આવી જતા, બેઠા બેઠા સલાહો લખ્યા કરે, કોઈ સાંભળે ન સાંભળે પણ છતાં રજીસ્ટર કરીને મોકલે, આચાર્ય મહારાજને મોકલે, વડીલ સંતોને મોકલે અને સત્સંગીઓને જોગ પણ પોતાનું મંતવ્ય એ પ્રગટ કરતા રહ્યા છે. એટલે હું એમને પણ યાદ કરીને કહીશ કે આવો અદ્ભુત સરસ પ્રસંગ થયો, યજમાનશ્રીએ અને પૂજ્ય જ્ઞાનસ્વામીએ આચાર્ય મહારાષ્ટ્રીએ દયા કરી, શ્રદ્ધા ભક્તિ અને ભાવનાથી આ ઉત્સવ દીપાવ્યો છે. એટલે સૌના ચરણમાં હાથ જોડી અને નમસ્કાર કરી વિરમું છું. જય સ્વામિનારાયણ. બહુ સરસ. ત્યાં બેઠા થકા જ આપણે બધા જ આરતી ઉતારીશું. અહીંયા આચાર્ય મહારાજશ્રી, વક્તાશ્રી, પોથીશ્રી એમની પણ આરતી થઈ જશે. અરે સ્વયં વક્તાશ્રી અને મહારાજશ્રી પણ અહીંયા બેઠા બેઠા ગોપીનાથજી બાપાની આરતી ઉતારવાના છે. આ આખા સભા મંડપની, આ અક્ષરધામની દિવ્યતાની તેઓ પણ આરતી કરશે, આપણે પણ એમની આરતી કરીશું. તો અરસ પરસ બધા દીવડાઓ પ્રગટે. આ મહાદિવ્ય આરતીનો લાભ દરેક ભક્તો ભાવથી લેજો. આ આરતી આપણે અક્ષરધામની ઉતારીએ છીએ, ગઢપુર ધામની ઉતારીએ છીએ. મહારાજ અને તમામ મુક્તોની આરતી ઉતાર્યાનું આજ આપણને અહીંયા ફળ મળવાનું છે. જે અનેક તપને અનેક યાત્રાને અંતે પણ ન મળે એવું ફળ માત્ર 5 જ મિનિટમાં ગઢપુર ધામ અક્ષરધામની આરતી ઉતાર્યાનું ગોપીનાથજી મહારાજની કૃપાથી અને ગઢપુરના સંતોની કૃપાથી આજે આપણને મળનાર છે. માટે અતિ દિવ્ય ભાવ રાખીને ભગવાનને હૃદયમાં ધારી, આચાર્ય મહારાજને, સંતોને, અક્ષર મુક્તોને સંભાળી આપણે આ આરતીનો દિવ્ય લાભ લેવાનો છે. મહારાજની કૃપા વિના આવું આપણને ટાણું ગઢપુરમાં આરતી ઉતારવાનું મળે નહીં. મોટી વિશેષતા આ સ્થાનની છે, કેમ જે આ સ્થાનને અક્ષરધામ સાથે મહારાજે એક માનેલું છે એટલે અહીંયા ઉતારીએ આરતી. તે અક્ષરધામની આરતી બરાબર મહાફળ દેનારી આરતી ગણાય. હાથ ઊંચા કરો, લગભગ પ્રગટી ગઈ હોય તો આપણે આરતી ચાલુ કરીશું. બોલો ગોપીનાથજી મહારાજની જય. ચિત્ત
ગોપીનાથજી મહારાજની. બધા જ હરિભક્તો એક વાર હાથ ઊંચો કરે, દીવડાઓ સહિત એમના વોલવા વિના હાથ ઊંચો કરો. વાહ ભાઈ વાહ, એ અક્ષરધામનો જગમગાટ આજ બહુ સોહામણો લાગે છે. બોલો હરિકૃષ્ણ મહારાજની.